હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. શોભા માતાજી, ખૂબ ખૂબ બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. અને આજે આપણે બધા મળી રહ્યા છીએ ભક્તિ શાસ્ત્રી અધ્યાય બીજાની ચર્ચા કરવા માટે. પ્રભુ, મારો અવાજ બરાબર છે ને? વિમલા માતાજી, અમરીશ પ્રભુ, સંભળાય છે ને? પ્રભુજી બરાબર છે. એકચ્યુઅલી બહાર છું એટલે કદાચ નેટવર્ક નો ઇસ્યુ કદાચ થઈ શકે, તો મને ઇન્ફોર્મ કરજો છે. મંગલાચરણથી શરૂઆત કરીશું આજના સેશનની. શિલ પ્રભુપાદજીના આશીર્વાદ સાથે અને શિલ પ્રભુપાદજીની જે ટીચિંગ્સ છે એના આધારિત જે ભક્તિ શાસ્ત્રીનો કોર્સ છે એમાં આપણે બીજા ચેપ્ટરની ચર્ચાઓ કરવા માટે આગળ વધી રહ્યા છીએ. આજે છેલ્લા ચેપ્ટર કમ્પ્લીટ આપણે ફિનિશ કર્યું છે અને આપણે બીજા ચેપ્ટરમાં આગળ વધીશું. ચેપ્ટરમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ આપણે બધા સાથે મળીને અર્પણ કરીશું અને મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રીચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासदि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે તમારું બધાનું. હરે કૃષ્ણ, વેલકમ. ઘણા બધાના મને મેસેજ હતા કે પ્રભુજી અમે મેરેજમાં છીએ તો વિડીયો ઓફ રાખીશું. એ વાંધો નહીં, જ્યાં સુધી પોસિબલ હોય તો વિડીયો ઓન કરજો. હરે કૃષ્ણ પ્રભુજી, એક 5 મિનિટમાં કરવાનું. હા હા, કાંઈ નો પ્રોબ્લેમ. હરિપ્રિયા માતાજી, હિરણમય માતાજી. હું પણ બહાર છું એટલે વિડિયો આજ ઓફ રાખીશ. હરે કૃષ્ણ શક્ય હોય પ્રભુજી, ત્યારે હું પણ વચ્ચે મેરેજમાં છું. હું પણ મેરેજમાં છું, તમે જોવો છો ને. એટલે પ્રભુ એવું છે કે વચ્ચે વચ્ચે નેટવર્ક તૂટશે એટલે ટ્રાવેલિંગમાં છું. 10 મિનિટમાં કરું પ્રભુજી. ઓકે, યસ, થેન્ક યુ. શરૂઆત કરીશું શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં પ્રાર્થના કરીએ અને આપણા શિલ પ્રભુપાદજી ચરણોમાં વંદન કરી શરૂઆત કરીશું આપણે આજના સેશન. થોડુંક રિવિઝન લઈ લઈએ. ગયા સંડે શું આપણે ભણ્યા હતા, યાદ છે? કોઈ કહેશે શું ભણ્યા હતા ગયા સંડે? હેન્ડ રેસ કરો, હેન્ડ રેસ કરો. આપણે તો ગજની જ છે, આપણને કાંઈ યાદ હોય નહીં. બરાબર ને? દર વખતે આપણે નવું જ હોય. રિવિઝન કરીએ તો આપણને યાદ હોય ને, પાછળથી વાંચીએ તો યાદ હોય. ચાલો, 2 હેન્ડ રેસ છે એટલે વાંધો નથી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હું હતી નહીં પ્રભુજી, પણ મેં આપનો વિડિયો જોઈ લીધો છે એટલે થોડું યાદ છે પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે,
તો પેલા આપણે જઈએ કિંજલ માતાજી પાસે. બોલો, શું ભણ્યા હતા ગયા સન્ડે? કૃષ્ણ પ્રભુજી, ગયા સેશનમાં છે ને આપણે યુનિટ 1 એના અંદર તમે આગળનું જે હતું ને એનું થોડું રિવિઝન કરાવ્યું હતું. એમાં પછી 16 સંસ્કાર વિશે કીધું હતું. એમાં સામુદાયિક પરંપરાનો નાશ ને પારિવારિક કલ્યાણ એ બધું હતું. પછી હિંસા ઉપયોગો વિશે ભણ્યા હતા. અહિંસાના ઉપયોગો વિશે ભણ્યા હતા. એના પછી લેસન 2 નો રિવ્યુ કર્યો હતો, રિપીટ કરાવ્યું હતું. અને પછી લેસન 3 1 થી 2.11 ના અંદર તમે આગળ કીધું હતું કે વર્ણાશ્રમ ધર્મનો સિદ્ધાંત છે. પછી વર્ણાશ્રમ ધર્મની વ્યાખ્યા શું હતી, વર્ણાશ્રમ વિશે કીધું હતું. અને જે આપણા 3 જે પેલા છે સતોગુણ, રજોગુણ અને એવા માટે પણ કીધું હતું, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય માટેનું. હરે કૃષ્ણ પ્રભુજી, આટલું યાદ છે. મેં વિડીયો જોયો તો, ક્લાસમાં નથી. થેન્ક યુ. કોઈને કઈ ઉમેરવું છે? બોલો, કોઈને કઈ એડ કરવું છે? હા, અનિતા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હા, એટલે આપણે જે પ્રશ્ન આગળ મેં પૂછ્યો હતો કે 6 હતા એનો ઉલ્લેખ શેમાં થયો હતો, એનો આપણે જવાબ કન્ફર્મેશન તમે આપ્યું હતું. પછી તમે એવું કીધું હતું કે ધર્મ અને આધ્યાત્મિકતા બંને અલગ છે, એ વિશે આપણે ચર્ચા કરીશું, એવું આપણે વાત કરેલી. પછી ચર્ચા થઈ ગઈ હતી એવું મેં કહ્યું. એની ચર્ચા આપણે લેવલ 1 માં કરી હતી. જયારે પ્રભુજીનું નામ ભૂલી ગયો, હેમંત પ્રભુનો પ્રશ્નનો જવાબ આપણે લેવલ 1 માં ચર્ચા કરી હતી. વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન રિલિજિયન એન્ડ સ્પિરિચ્યુઆલિટી? પ્રભુજી, તો થોડું પછી આપને ટાઈમ મળે તો થોડુંક સમજાવજો, બરાબર પ્રભુજી? હા, યસ. ધર્મ અને આધ્યાત્મિકતા. ઓકે, હા, યસ. હા. પછી બ્રાહ્મણ જ્યારે ભરત મહારાજે એમના પુત્રને ગાદી આપવાના બદલે બ્રાહ્મણ પુત્રને ગાદી આપી હતી, એ વાત કરી હતી. પછી પ્રભુપાદ સમાજને બ્રાહ્મણ બનાવવા માંગે છે, એ વાતની આપણે વાત કરી હતી. પછી આપણે ઘણું બધું હતું પ્રભુજી, પણ યાદ નથી આવતું. હરે કૃષ્ણ. ખૂબ સરસ, થેન્ક યુ. આટલું યાદ છે તો સારી વાત છે. તો ગયા વખતે આપણો મુખ્ય વિષય હતો વર્ણાશ્રમ ધર્મ. ગયો આખો ક્લાસ આપણે એના ઉપર ચર્ચા કરેલી. માત્ર વર્ણાશ્રમ ધર્મ ઉપર આપણે ફોકસ કર્યું હતું. શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 2, એમાં આમ તો તમે જોવા જાવ તો ભગવદ ગીતાનો પહેલો શ્લોક ધર્મ ક્ષેત્રથી લઈને 18મા અધ્યાય સુધી ભગવદ ગીતામાં બધી એક જ ચર્ચા છે, વર્ણાશ્રમ ધર્મ એસ્ટાબ્લિશ કરવાની ભગવાન વાત કરી રહ્યા છે. અને સેમ વસ્તુ શીલ પ્રભુપાદજીનો જે ગોલ છે એ પણ એ જ હતો કે વર્ણાશ્રમ ધર્મને ફરીથી આપણે એસ્ટાબ્લિશ કરીએ. એની આપણે ચર્ચા થઈ હતી. પહેલો અધ્યાય આપણે આખો ભણી ગયા, જેમાં સ્ટેજ પ્રિપેર થયું અર્જુનને જ્ઞાન આપવા માટે. બરાબર, અર્જુનને માનસિક રીતના પ્રિપેર કરવાનું હતું. એટલે એને આમ તો અર્જુન છે એ હાયર જેની જે ચેતના છે, કોન્શિયસનેસ લેવલ એ ખૂબ હાયર છે, ઉત્તમ અધિકારી મહાભાગવત છે. પણ મહાભાગવતને પણ એકદમ કનિષ્ઠ લેવલ ઉપર લઈ આવી અને ભગવાન એને બિહેવ કરાવડાવે છે. બરાબર, એટલે પેલા અધ્યાયની અંદર આપણને એ ખબર પડે કે જીવનમાં ઘણી બધી પરિસ્થિતિઓ આવશે, ઘણી બધી મુશ્કેલીઓ આવશે. બરાબર, જો ભગવદ ગીતા છે એ વાંચી અને આપણા જીવનમાં શું ફેરફાર થાય તો કે ભાઈ પેલા જે પરિસ્થિતિઓ હતી, જે દુઃખ છે તો આવવાના છે જીવનમાં, પણ એને જોવાનો જે નજરિયો છે ચેન્જ થઈ ગયો છે. તમને બધાના અનુભવ થયો છે. જેમ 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 ભગવદ ગીતા વાંચતા જાય તો પરિસ્થિતિઓ તો આપણી સામે આવે છે, પણ પેલા જેટલું આપણને હર્ટ કરતી હતી ને એટલું હવે આપણને હર્ટ નથી કરતી. બરાબર, એટલે ગમે તેટલી ખરાબ પરિસ્થિતિમાં પણ આપણે એનો બેસ્ટ લાભ કઈ રીતના લઈ શકીએ. બરાબર, એ આપણને ભગવદ ગીતા માંથી ખ્યાલ આવે છે. બરાબર, હવે આપણે જોયું હતું કે બીજા અધ્યાયમાં પેલા અધ્યાયનો જે છેલ્લો શ્લોક હતો એમાં સંજય એમ કહ્યું કે ભાઈ અર્જુને ગાંડીવ મૂકી દીધું. ગાંડીવ જેવું મૂકે છે તો ધૃતરાષ્ટ્ર આનંદમાં આવી જાય છે. બરાબર, કે હવે અર્જુન યુદ્ધ કરશે નહીં. પણ એવું તરત જ સંજય છે બીજા અધ્યાયની શરૂઆતમાં ધૃતરાષ્ટ્રની જે ખુશી છે એને તહસ નહસ કરી નાખે છે. કોઈ ખુશ થવાની જરૂરત નથી. બરાબર, અને ત્યાંથી આપણે બીજા અધ્યાયની શરૂઆત થઈ અને બીજા અધ્યાયની અંદર જનરલી બધાએ બીજા અધ્યાયનું નામ આપ્યું છે શાંત થઈ જવું. કારણ કે બીજા અધ્યાયનો મુખ્ય વિષય વસ્તુ શું છે? બોલો. હું શરીર નથી, આત્મા છું. નહીં, હું બીજા અધ્યાયનું મુખ્ય જે ટીચિંગ છે એ આ છે, તમે જે કહ્યું કે
નહીં, આપણે શરીર નથી, આપણે આત્મા. શરણાગતિ, આપણે શરીર નથી, આપણે આત્મા છે. આ મુખ્ય ટીચિંગ્સ ની હું વાત કરું છું. શરણાગતિ છે સિદ્ધાંત છે, બે વસ્તુ જુદી જુદી. એક સિદ્ધાંત છે અને એક ભગવાનની મુખ્ય ટીચિંગ્સ છે. તો બીજા અધ્યાયમાં ઘણા બધા એવા સિદ્ધાંત પણ આપણે ભણીશું અને ભગવાનના જે ઉપદેશો. તો ભગવાનના જે મુખ્ય ઉપદેશો જે છે એમાંનો મહત્વનો જે ઉપદેશ છે જ્યાંથી શ્રીમદ ભગવદ ગીતાની શરૂઆત થાય એ કઈ, તો કે ભાઈ આપણે શરીર નથી, આત્મા છીએ. બરાબર. એને કહેવાય સાંખ્ય યોગ. સાંખ્ય એટલે શું? તો કે જળ અને ચેતન વચ્ચેનો તફાવત કરવો એટલે સાંખ્ય. તો વૈષ્ણવો સિવાય મોટા ભાગના જેટલા સંપ્રદાયો જોવા મળે છે એ બધા, ખાસ તો નિરાકરવાદીઓ, માયાવાદીઓ, બીજા ઘણા બધા સંપ્રદાય, એનું જ્ઞાન અહીંયા આવીને અટકી જાય છે. ક્યાં? હું શરીર નથી, હું આત્મા છું. પૂરું થઈ ગયું. છોડો ઘર બાર, ચલો હરિદ્વાર. પૂરું. આગળ શું? હું શરીર નથી, આત્મા છું, પણ આત્માનો સ્વભાવ શું? આત્મા છીએ જાણી લીધું, કરવાનું શું? બરાબર. તો ત્યાં એનું જ્ઞાન પૂરું થયું. અને આપણું પેલું પગથિયું છે. એટલે પ્રભુપાદે આ અધ્યાયનું નામ આપ્યું ગીતાનું સાર. ગીતાનું સાર. કારણ કે અહીંયા ખાલી સાંખ્ય યોગ નથી. હા, મહત્વની ટીચિંગ છે, પણ આની અંદર બધું છે. ભગવદ ગીતાના બીજા અધ્યાયની અંદર આખી ભગવદ ગીતામાં શું શું ભણવાનું છે બધું જ ડિટેલમાં આવે છે. એટલે શ્રી પ્રભુપાદે એનું નામ આપ્યું છે ગીતાનું સાર. તમને પૂછશે ને કે શું કામ ભાઈ તમારા આચાર્ય ગીતાનો સાર આપ્યો છે આ અધ્યાયનું નામ, જ્યારે બીજી બધી ભગવદ ગીતામાં આનું નામ સાંખ્ય યોગ છે? વાય? તમે આ સમજાવી શકો છો. બરાબર. અને પેલા અધ્યાયની અંદર આપણે અર્જુનના યુદ્ધ ના કરવાના મુખ્ય 4 કારણ. હરે કૃષ્ણ. યોર ડિફોલ્ટ માઇક્રોફોન. મારો અવાજ આવે છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુજી, આવે હવે છે. આવે છે ને? હા હા હા. હા. બોલો ને. મુખ્ય 4 કારણો બોલો અર્જુનના યુદ્ધ ના કરવાના પેલા અધ્યાયમાં. કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય અને અનિર્ણયતા. અનિર્ણયતા ને પેલા અધ્યાયની અંદર 4 કારણો કયા? કૌટુંબિક પરંપરાઓ. કૌટુંબિક પરંપરાઓ હા, નાશ. કેમ ભૂલી જાવ છો? કારણ કે અનિર્ણયતા ક્યાં આવે છે? બીજા બીજા અધ્યાય. અધ્યાયમાં. બીજા અધ્યાયના 5મા 6થા શ્લોકની અંદર અનિર્ણયતા જનરેટ થઈ, જે 5મું કારણ. તો 4 કારણોની ચર્ચા થઈ. રાજવંશનો જે વિનાશ તરફ જે આગળ વધે એવા જે પ્રગતિશીલ પગલાઓની આપણે યાદી બનાવી. આપણે એના ઉપર ખૂબ ચર્ચાઓ કરી. પછી મહિલાઓ સામાન્ય રીતે બહુ બુદ્ધિશાળી હોતી નથી, આ વિધાન ઉપર ચર્ચા કરી હતી. આ ધીમેથી બોલવું પડે, આજુબાજુ ઘણી બધી મહિલાઓ છે હોટલ. તો હવે એ તો પ્રભુપાદની બુક તો વાંચી ના હોય, ખબર ના હોય, તો એની આપણે ચર્ચા કરી. હિંસાની ઉપયોગિતા જે છે એની આપણે સિદ્ધાંતની ખૂબ સરસ ચર્ચા કરી અને આગળ વધ્યા. વર્ણાશ્રમ ધર્મનો સિદ્ધાંત શું છે, બરાબર, અને એની ઉપયોગિતા શું છે, એની પરિભાષા મુખ્ય શું છે વર્ણાશ્રમ ધર્મની, બરાબર. મુખ્ય 2 છે, ઓક્યુપેશનલ ડ્યુટી, પ્રિસ્ક્રાઇબ ડ્યુટી, એટલે કે વ્યવસાયિક ફરજો, ગુણ કર્મને કારણે જે વ્યવસાયિક, અને એક બીજું નિયત ફરજો. અને બીજા એના પેટા જે વિભાગ આપણે પાડીએ તો 4. કુલ ધર્મ, ધારો કે કોઈ એક કુળ છે, એનો કઈક ધર્મ હોય, ધારો કે કોઈ પૂજા છે, તર્પણ છે, બરાબર. ધારો કે એક આખો સમજો કે એક પટેલ સમાજ છે, પણ એમાં પણ અલગ અલગ કુળ હોય, જેના જે કુળદેવી જુદા જુદા હોય, તમને ખ્યાલ હશે, બરાબર. ધારો કે એક આખો પટેલ સમાજ, એક આખો પ્રજાપતિ સમાજ, એક આખો વણિક સમાજ, તો આ એક એક જાતિ થઈ. એની અંદર એક નાના નાના કુળ હોય, તો એનું પણ એક ટ્રેડિશન હોય, તર્પણ વિધિ, યજ્ઞ વિધિ, કોઈ વ્રત ઉપવાસ, જુદા જુદા. આને કહેવાય કુલ ધર્મ, જેની વાત અધ્યાય 39મા શ્લોકમાં થઈ. કુલ ધર્મ. પછી જાતિ ધર્મ. જાતિ ધર્મ એટલે એક આખા કોમ્યુનિટી, એક આખા સમુદાય, એક આખો સમાજ, એનું એક પર્ટિક્યુલર, બરાબર. અને ધારો કે એક મરાઠા સમાજ છે સમજો, તો ગણેશ ઉત્સવ તમને ખ્યાલ છે, એ આખું કોમન આવે. ગુજરાતીઓ માટે કોમન કે ભાઈ નવરાત્રી, બરાબર, કોમન, બરાબર. આ આખી એક સામુદાયિક યોજનાઓ છે. એના પછી સ્વધર્મ એટલે પોતાનો સ્વધર્મ, પોતાના ધાર્મિક સિદ્ધાંતો, પતિ ધર્મ, પિતા ધર્મ, બરાબર, આ બધા. અને છેલ્લે આવે સ્વકર્મ, આ બધાનું પાલન પોષણ કરવા માટે કર્મ કરવું પડે. તો આ વર્ણાશ્રમ ધર્મ છે એને ધીમે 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 ડિવાઈડ કરીને આ રીતના 4 વ્યાખ્યા પ્રભુપાદ આપણને અલગ અલગ જગ્યાએથી સમજાવે છે, બરાબર. આપણે ગઈ વખતે સમજ્યા છે, ખાલી પાર્ટ ઓફ રિવિઝન. પછી આપણે પ્રભુપાદ આપણને સમજાવ્યું હતું વર્ણાશ્રમ ધર્મ કેટલો ઇમ્પોર્ટન્ટ છે. કોઈ કાસ્ટ બેઝ નથી, માનવ જાતિની શરૂઆત જ વર્ણાશ્રમ ધર્મથી થઈ. આટલું બધું ઇમ્પોર્ટન્ટ છે, એ ચર્ચા ગઈકાલે થઈ ગયા વખતે. પછી તો કે ભાઈ આની અંદર તમે જુઓ ને, વર્ણાશ્રમ ધર્મ, તેમાં મુખ્ય 3 શબ્દ છે, વર્ણ,
આશ્રમ અને ધર્મ. વર્ણ કયા કયા? તો કે ભાઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. બરાબર. આશ્રમ કયા કયા? તો કે ભાઈ બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થ અને સંન્યાસ આશ્રમ, 4 આશ્રમ. અને છેલ્લે ધર્મ. ધર્મ એટલે ડ્યુટી. ધર્મ એટલે પ્રિસ્ક્રાઇબ ડ્યુટી. પૂર્વ જન્મમાં જે કઈ ઈચ્છાઓ અને જે કઈ કર્મ પ્રમાણે આ જન્મની અંદર જે કઈ તમે સત્વગુણ, રજોગુણ, તમોગુણના કારણે તમે જે કઈ વર્ણ વ્યવસ્થાની અંદર હોય, જે કઈ આશ્રમની અંદર હોય, એમાં કરવામાં આવતી તમારી ડ્યુટી, દેટ ઇઝ ધર્મ, પ્રિસ્ક્રાઇબ ડ્યુટી. તો આને કહેવાય વર્ણાશ્રમ ધર્મ. હવે વર્ણાશ્રમ ધર્મ ના હોય એના વગરની સોસાયટી એટલે પશુ જીવન કહેવાય. બરાબર. ઘણા બધા અત્યારે ધારો કે અમેરિકા અને બીજા બધા કન્ટ્રી છે એમ કે અમે સાયન્સમાં આગળ છે, આર્ટમાં આગળ છે, એસ્ટ્રોનોમીમાં આગળ છે, અમારું કલ્ચર બહુ એડવાન્સ છે. પ્રભુપાદ બહુ વખોડી કાઢે એ વાતને. એને કલ્ચર ના કહેવાય. કલ્ચર ઇઝ બેઝડ ઓન વર્ણાશ્રમ ધર્મ. કલ્ચર કોના ઉપર બેઝડ હોવું જોઈએ? વર્ણાશ્રમ ધર્મ ઉપર. એ તો એક તમારી સ્કિલ છે. આર્ટ છે, સાયન્સ, ઇટ્સ અ પાર્ટ ઓફ સ્કિલ. એને કલ્ચર ના કહી શકાય. ધીમે ધીમે આપણે અહીંયા એને આપણે કોપી કરતા થયા છે. આની ચર્ચા થઈ હતી, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એના ગુણો, અને કોને બ્રાહ્મણ કહેવાય, કોને ક્ષત્રિય કહેવાય, કોને વૈશ્ય કહેવાય, કોને શૂદ્ર કહેવાય, એ બધાના ગુણો. પેલા બ્રાહ્મણ અને ક્ષત્રિય અને વૈશ્ય અને શૂદ્ર, એમાં એક મુખ્ય તફાવત આપણે જોઈએ તો કોઈને યાદ છે? બોલો, બોલી જાઓ, પછી આગળ વધવું છે. હા, બ્રાહ્મણ અને ક્ષત્રિયોના ગુણ જોવાના હોય છે, વૈશ્ય અને જે શૂદ્ર હોય એના કર્મ જોવાના હોય છે. એટલે એના આધારિત એને આપણે ડિફરન્સ કરીએ છીએ. ખૂબ સરસ. તો કર્મ વૈશ્ય અને શૂદ્રના અને બ્રાહ્મણ અને ક્ષત્રિયોની અંદર એના ગુણ જોવામાં આવે છે. ઇટ્સ લાઈક ડિગ્રી. તેમાં આપણે ઇસ્કોન શું કરે છે, પ્રભુપાદનું મિશન શું છે, આની વાત કરી હતી આપણે. શાંતનુ રાજાને એના ગુરુ જે બ્રાહ્મણ છે ઠપકો આપે છે. બ્રાહ્મણ એટલે હેડ કહેવાય સોસાયટીનું. પૃથુ રાજાના પિતા વેન મહારાજ, વેન મહારાજને પદભ્રષ્ટ કરી અને પૃથુ રાજા છે એ પ્રગટ થાય છે. કોના કારણે? બધા બ્રાહ્મણો એક સાથે ભેગા થઈને ચક્રો, જે વેણુ રાજા જે સમ્રાટ હતા, એને પણ ત્યાંથી પદભ્રષ્ટ કરે છે. જવા દો તમે, કારણ કે એ રાજાને જે રીતના બિહેવ કરવું જોઈતું તેવું નહોતા કરતા. બરાબર. તો આ વાત થઈ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અને 4 આશ્રમ, સંન્યાસ આશ્રમ, વાનપ્રસ્થ, ગૃહસ્થ અને બ્રહ્મચર્ય. આ 4 મુખ્ય જે આશ્રમ છે અને એના જે મુખ્ય ગુણ છે એની આપણે ચર્ચા કરીએ. કોને બ્રાહ્મણ, કોને ક્ષત્રિય, કોને વૈશ્ય, કોને શૂદ્ર, 4 જે આશ્રમો જે છે એની પણ આપણે ચર્ચા થઈ. અભયમ છે, મુખ્ય ગુણ છે સંન્યાસીઓનો. વાનપ્રસ્થીઓ છે, એના જે આપણે જોયું હતું. બરાબર. ગૃહસ્થો, દાન, આત્મસંયમ, યોગ્ય પરાયણતા. બરાબર. અને બ્રહ્મચર્ય, સ્વાધ્યાય, ડીપ સ્ટડી કરવું, આ બધું આપણે જોયું. પછી હવે અર્જુનના યુદ્ધ ના કરવાના જે મુખ્ય 4 કારણો છે, અર્જુન વિષાદ યોગ, જે આગળના ચેપ્ટરમાં આપણે જોયું. બરાબર. 4 એકથી જે પહેલા અધ્યાયમાં 28 થી લઈને 30 શ્લોકમાં એ ચર્ચા થઈ. કોઈ આનંદમયથી એ ચર્ચા થઈ. પાપી પ્રતિક્રિયાઓ અને ડિસ્ટ્રક્શન. અને છેલ્લે જે છે યુદ્ધ નથી કરવાનો નિશ્ચય લે છે. એમ કરીને આખો અધ્યાય આમ જુઓ તો 4 વિભાગમાં વહેંચી શકાય છે. બરાબર. અને એના પછી પ્રભુપાદના સ્ટેટમેન્ટ વર્ણાશ્રમ ધર્મને લગતા. બરાબર. શું કામ વર્ણાશ્રમ ધર્મ હતો એના માટે પ્રભુપાદ કહી રહ્યા છે કે ધીમે ધીમે બધાને આધ્યાત્મિક મૂલ્યો તો પ્રાપ્ત કરાવવા. એનું રિઝલ્ટ શું આવે તો કે ધીમે ધીમે વ્યક્તિને ઉચ્ચ દરજ્જો પ્રાપ્ત થાય, જે મનુષ્ય જીવનનું અલ્ટિમેટ જે ઉદ્દેશ્ય છે પ્રાપ્ત. એના માટે વર્ણાશ્રમ ધર્મ સ્વયં ભગવાને એસ્ટાબ્લિશ કર્યો છે, કોઈ જાતિ કે જન્મ પ્રમાણે નથી. ઓકે, આ ચર્ચા કરી અને આપણે સ્વર્ગ દ્વારમ આની ચર્ચા કરતા કરતા પહેલા શ્લોક સુધી આપણે પહોંચ્યા. અને એ પણ આપણે જોયું હતું કે ઇવન વૈશ્ય અને શૂદ્ર એની અંદર ગુણ ના હોય તો પણ એના જે પ્રિસ્ક્રાઇબ ડ્યુટી, એના જે કર્મ કરતા કરતા પણ એવું કહેવાય છે, શ્રીમદ ભાગવતમનો રેફરન્સ આપેલ છે, પ્રભુપાદજી લખે છે કે 100 જન્મ સુધી કોઈ ખાલી એની વ્યાવસાયિક ખાલી સ્વધર્મનું જો પાલન કરે ને તો પણ એ ધીમે ધીમે બ્રહ્મલોક સુધી બઢતીને પાત્ર બને છે. ખાલી કારણ કે એનામાં એટલું બધું નોલેજ ના હોય કે બ્રાહ્મણ જેટલું પ્રીચિંગ કરી શકે, વેદો, ઉપનિષદો, પુરાણો વાંચી શકે. બરાબર. ઓકે, તો હવે આપણે આગળ વધીશું પહેલા શ્લોકથી. આઈ હોપ કે અત્યાર સુધી બધું ક્લિયર હશે.
અને હવે પહેલા શ્લોક થી બીજા અધ્યાયની અંદર આપણે આગળ વધીએ. તમ તથા કૃપયા વિષ્ટમ અશ્રુપૂર્ણા કુલેક્ષણમ વિષિદંતમ ઇદમ વાક્યમ ઉવાચ મધુસૂદન. અર્જુન રડી રહ્યા છે. Actually આ શ્લોકની અંદર તમે બરાબર જોયું, અર્જુન રડે છે. આમ તો ક્ષત્રિયો રડતા નથી, પણ અર્જુન પોતાની જાતને એટલા બધા લાચાર માની રહ્યા છે, સમજી રહ્યા છે, રડી રહ્યા છે. પુરુષો દ્વારા રડવું આમ પણ કઠિન હોય. તમને ખ્યાલ છે, પુરુષો જનરલી આંસુ છુપાવે, સ્ત્રીઓ જલ્દીથી રડી લે, એટલે એનું હૃદય જલ્દીથી હળવું પણ થઈ જાય. પણ પુરુષો રડી શકતા નથી. પણ અર્જુન રડી રહ્યા છે. તો વિચાર કરો કે પરિસ્થિતિની ગંભીરતા કેટલી હશે. બરાબર. અને સંજય અહીં ભગવાનને મધુસૂદન તરીકે સંબોધી રહ્યા છે. ધૃતરાષ્ટ્રને થોડીક જે ખુશી થઈ આપણે જોયું ગયા અધ્યાયના છેલ્લા શ્લોકમાં સંજયે કહ્યું કે ભાઈ અર્જુને દાંડી ધનુષ્ય મૂકી દીધું, હવે યુદ્ધ કરવાનું નથી. આ સાંભળીને ધૃતરાષ્ટ્ર થોડાક આનંદિત થયા. બરાબર. પણ તરત જ પેલા શ્લોકની અંદર સંજય છે એ મધુસૂદન તરીકે સંબોધન કરે છે. બરાબર. એટલે સંજય ઇનડાયરેક્ટલી બરાબર કહી રહ્યા છે ધૃતરાષ્ટ્રને કે કૃષ્ણ ઇઝ ગેમ ચેન્જર. એ ગમે ત્યારે ગેમ ચેન્જ કરી શકે. તમે ઓળખતા નથી, આ એમ મધુસૂદન આનું નામ છે. મધુ અને કેટબનો આને વધ કર્યો હતો. તમને ખબર છે બ્રહ્માજીના જે વેદોની ચોરી કરનારા કોણ? બ્રહ્માજીનું જ્ઞાન હેક કરનારા કોણ? મધુ અને કેટબ. તો બ્રહ્માજીનું જે વેદોનું જ્ઞાન હેક કરનારાનો વધ કરી શકે તો શું લાગે છે તમને કે અર્જુન અજ્ઞાનમાં કદાચ ડૂબતો હોય એવું તમને લાગતું હોય તો અર્જુનને અજ્ઞાનના સાગરમાંથી બહાર નહીં કાઢી શકે? સંજય ધૃતરાષ્ટ્રને ઇનડાયરેક્ટલી કહી રહ્યો. શું લાગે છે તમને કે આ અર્જુનને હમણાં બહાર કાઢી લેશે? તમે આ કૃષ્ણને ઓળખો છો ને, આની વાક ચાતુર્ય કેટલી છે. અને ધૃતરાષ્ટ્રને પણ ખબર હતી, કારણ કે ભગવાનની બધી લીલાઓ તો ધૃતરાષ્ટ્રે પણ સાંભળી હતી. બરાબર. એટલા માટે સંજય કહે છે ઓળખો તમે આમને, આ મધુસૂદન છે. બહુ ખુશ થવાની જરૂર નથી. તાત્પર્ય તમે વાંચો તો આયા જે વાત થઈ, કરુણાથી વ્યાપ્ત શોકયુક્ત અને આંસુ ભરેલા નેત્ર વાળા અર્જુનને જોઈ મધુસૂદન કૃષ્ણએ નીચે મુજબના વચન કહ્યું. તો અર્જુન છે કરુણાથી વ્યાપ્ત થયા છે. હવે શિલ પ્રભુપાદજી કરુણા વિશે ભાવાર્થની અંદર ખૂબ સરસ ઉપમા આપે છે કે ડૂબી રહેલા માણસના કપડા વિશે ચિંતા કરવી એના જેવી કરુણા અર્જુનની કરુણા છે, જેને ભૌતિક કરુણા શિલ પ્રભુપાદે કીધી છે. ભૌતિક કરુણા. શરીરને બચાવશો તો કપડા બચી જશે ને, અલગ પ્રયત્ન કરવો નહીં પડે ને. કોઈ વ્યક્તિ ડૂબતો હોય અને તમે બોટ લઈને જાઓ, બરાબર, અને તમે એનો કોટ પકડી લો અને કોટ ખાલી ખેંચી લો, કોટ ઉપરથી નીકળી જાય, અથવા તો ટોપી પહેરી લો, ખાલી ટોપી પકડી લો, ટોપી નીકળી જાય, તમે ખુશ થઈ જાઓ, મેં બચાવી લીધું, મેં બચાવી લીધું, તો બરાબર ને. એટલે આવી કરુણાનો કોઈ મતલબ નથી. ખાલી શરીરના લાભ માટે વિચારીશું તો જરૂરી નથી કે એનાથી આત્માને કોઈ લાભ પહોંચે, પણ આત્માને લાભ પહોંચે એવું વિચારીશું તો જરૂરથી શરીરને લાભ મળશે. અત્યારે આપણે બધા આ જ કરી રહ્યા છીએ. આપણે બધા કરુણાનો દેખાડો કરી રહ્યા છે, મદદ કરવાનો દેખાડો કરી રહ્યા છે. સાચી કરુણા શું છે? સાચી કરુણા એ છે કે જે વ્યક્તિને એના મનુષ્ય જીવનના ઉદ્દેશ્યને પ્રાપ્ત કરવા માટે, બરાબર, એને પ્રોત્સાહિત કરી શકે, એના લક્ષ્ય સુધી પહોંચવામાં. એની જગ્યાએ અત્યારે આપણે ગુમરાહ કરી રહ્યા. ગીતાનું અલ્ટિમેટ, ભગવદ ગીતાનું અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું છે કે ભાઈ અજ્ઞાન તરફથી જ્ઞાન તરફ લઈ જવું અને જ્ઞાનમાંથી એને આત્મ સાક્ષાત્કાર તરફ લઈ જવું. આ શ્રીમદ ભગવદ ગીતાનું અલ્ટિમેટ ઉદ્દેશ્ય. આટલું જ કહી શકું કે અજ્ઞાનમાં ડૂબેલા જીવોને જ્ઞાન આપવું અને એને આત્મ સાક્ષાત્કાર કરાવો. બરાબર. એટલે સાચી કરુણા કરતા ઓટોમેટિક શીખી જશે. આજકાલ તમે જો કેટલા બધા એનજીઓ છે, બરાબર, આપણને આપણા પરિવાર પ્રત્યે કરુણા હોય, પછી આ બધા એનજીઓ ચાલે છે તો નદીઓ શુદ્ધ કરવા માટે નદીઓ માટે કરુણા છે, વૃક્ષો વધારે ઉગાડો વૃક્ષો માટે કરુણા છે, પશુ બચાવો પશુ માટે કરુણા છે. તો આવી અલગ અલગ દેશ માટે કરુણા છે, કોઈને કોઈ પોતાના સમાજ પ્રત્યે, કોઈને કોઈ જાતિ પ્રત્યે, તો અલગ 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 આવી કરુણાઓ છે. પણ આમાં આત્મા માટે કરુણા ક્યાં છે? ક્યાં? બરાબર. તો આ બધી અલ્ટિમેટલી કરુણાનો દેખાડો છે. બરાબર. એક પ્રસંગ છે, બરાબર, કે એક શેઠ બહુ બિઝી હતા. બરાબર. તો એક ભાઈ આવીને આ તો પેલાની વાત છે, જેને મોબાઈલ નહોતા અને ઓલા લેન્ડલાઈન ફોન ટેબલ ઉપર 4-5 પડેલા હોય, તમને ખ્યાલ હશે, જૂની વસ્તુ. તો 4-5 લેન્ડલાઈન ફોન પડેલા. એટલે ભાઈ આવીને મળવા આવ્યા તો સામે ઉભા રહ્યો, તો ઉભા રહ્યો એમ કરીને એક ફોન ઉપાડીને, હા, એ કે બોલો બોલો, એ કે હું બહુ બિઝી છું ને તમારું કામ થઈ જશે ને
આ બરાબર છે, અત્યારે મારી પાસે સમય નથી એમ કરીને ફોન મૂકીને બીજો ઉપાડે છે. હા બોલો બોલો, અત્યારે મને ફોન ના કરો કે હું બહુ બિઝી છું, અને તમારું કે બધું થઈ જશે, તમારું ચેક ને બધું ક્લિયર થઈ જશે એમ કરીને ત્રીજો ફોન. તો ઓલા કે 1 મિનિટ, ના નહીં કે તમે ખમો કે મને પેલા હું બિઝી છું અને હું પેલા મારું ફોન પતાવી દઉં એમ કરીને ચોથો ફોન ઉપાડીને વાત કરે છે. આમ કરીને 15-20 મિનિટ ચર્ચા કરે છે, પછી ફોન મૂકીને પછી કે છે હા બોલો ને શું હતું. તો કે હું તમને કહેવા આવ્યો હતો કે હું ટેલિફોન એક્સચેન્જ માંથી આવું છું, તમારા 4 ફોન છે ડેડ છે, હું તમને કહેવા માટે આવ્યો. એટલે અત્યારે આ સમાજ છે આ ટાઈપનો છે, દેખાડો કરી રહ્યા છીએ એટલે કે મને બહુ કરુણા છે, મને બહુ દયા છે, વૈષ્ણવ વજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે છે. પણ ખરેખર નરસિંહ મહેતા જે પીડ પરાઈ જાણે છે, કઈ પીડની વાત કરે છે? નરસિંહ મહેતા શિયાળામાં ધાબળા ઉડાડવા ગયા? નરસિંહ મહેતા કોઈ અનાથ આશ્રયમાં જઈને ફૂડ પ્લેટ વેચવા માટે ગયા છે? શું કરી રહ્યા છે? નરસિંહ મહેતા એ ભગવાનનું દિવ્ય જ્ઞાન આપ્યું, નરસિંહ મહેતા એ ભજનો આપ્યા, એમનું સાહિત્ય આપ્યું. નરસિંહ મહેતા સૌથી ઇમ્પોર્ટન્ટ તો હરિનામનો પ્રચાર કર્યો, જે આપણે બધા કરી રહ્યા છીએ, રોજ ભજન કરીએ છીએ, જપ કરીએ છીએ, કીર્તન કરીએ છીએ, બરાબર. આ આપ્યું. તો આ સાચી કરુણા છે ને, બરાબર. બાકી તમે શરીર માટે ગમે એટલું કરશો તો એ હમણાં વાત કરીએ ઓલા શેઠ જેવું થશે. 4 ફોન તો ડેડ છે અલ્ટિમેટલી, પણ આપણે દેખાડો કરીએ, બરાબર. તો સાંભળવામાં બહુ સારું લાગે આપણને, કોઈ વ્યક્તિ ધારો કે હેલ્પ કરતું હોય અને આ બધા કામ કરતું, સાંભળવામાં બહુ સારું લાગે. ભાઈ બહુ દયાળુ છે, પણ ભાઈ અજ્ઞાનમાં છે, બરાબર. અલ્ટિમેટલી એનો કોઈ મતલબ નથી. એટલે પ્રભુપાદ અહીંયા ખૂબ સુંદર સમજાવે છે કે ખરેખર કરુણા એટલે શું. આ જે કરુણા છે ભૌતિક કરુણા છે, ને આપણે આધ્યાત્મિક કરુણા કોને કહેવાય એ આપણે શ્રીમદ ભગવદ ગીતામાંથી સમજવાનું છે, બરાબર. એટલે ભગવદ ગીતામાં એ જ સમજવાનું છે મેઇન વસ્તુ, ભાઈ શાશ્વત શું છે, નાશવંત શું છે. આપણે જેના માટે કરુણા કરીએ છીએ તો નાશવંત છે બધી વસ્તુ, પરમેનન્ટ નથી, બરાબર. તો શાશ્વત શું, નાશવંત શું, આ બધી વસ્તુ છે. એટલે અર્જુનની શું સ્થિતિ છે એ પેલા શ્લોકની અંદર અહીંયા સંજયે વર્ણન કરી દીધું. હવે ભગવાન એ સ્થિતિ માટે શું જવાબ આપે છે એ ચર્ચા આપણે કરીએ. હરે કૃષ્ણ. કોઈ માઇક બેકગ્રાઉન્ડમાં ચાલુ છે? ટેક કેર. વિક્રમી કૃષ્ણ પ્રભુ, તમારું માઇક ચાલુ છે પ્રભુ. ઓકે, તો આગળ શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલી રહ્યા છે, ઉતસ્ત્વા કસ્મલમ ઇદમ વિસ્મે સમુપસ્થિતમ અનાર્યમ અજુષ્ટમ સ્વર્ગમ અકીર્તિકરમ અર્જુન. હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા આવી ક્યાંથી થઈ? બરાબર. અને જીવનનું જે મૂલ્ય જાણનાર મનુષ્ય હોય એ લેશ માત્ર યોગ્ય નથી, તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થશે. આ શ્લોકનું જે તાત્પર્ય છે એ ખૂબ ડિટેલમાં શ્રીલ પ્રભુપાદજી આપે છે. તમે લોકો ડિટેલમાં વાંચજો, કારણ કે આની અંદર ઘણા બધા કન્સેપ્ટ પ્રભુપાદજી ભણાવે છે જે તમને બધાને ખ્યાલ છે. ઇવન આપણે લેવલ 2 માં પણ આપણે કવર કરીએ છીએ. મુખ્ય વસ્તુ છે કે શ્રીમદ ભગવદ ગીતામાં 4 વક્તા છે, તમને ખ્યાલ છે. ધૃતરાષ્ટ્ર છે, સંજય છે, બરાબર, અર્જુનના સંવાદ છે ને ભગવાન કૃષ્ણના શ્લોક છે. 4 વ્યક્તિના શ્લોક આવે છે આની અંદર. પણ જયારે ભગવાન બોલે છે ત્યારે શ્રી ભગવાન ઉવાચ, કૃષ્ણ ઉવાચ નહીં, માધવ ઉવાચ નહીં, આની ચર્ચા થઈ. એક આ પેલો પોઈન્ટ છે આની અંદર. બીજું, આત્મ સાક્ષાત્કારના તબક્કાઓ, બરાબર, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. અને એ સરસ મજાનું જે કન્સેપ્ટ છે શ્રીમદ ભાગવતમના રેફરન્સ સાથે શ્રીલ પ્રભુપાદી સૂર્યના ઉદાહરણથી આપણને સમજાવે છે. પછી ભગવાનની વ્યાખ્યા એ પણ શાસ્ત્ર મુજબ, બરાબર, આ ચર્ચા. હવે અહીંયા અનાર્ય ભગવાન કહે છે અર્જુન તું આર્ય છે. આર્ય એટલે શું? આર્ય એટલે કોઈ જાતિ વિશેષ માટે વપરાયેલું વિશેષણ નથી કે ભાઈ આ આર્ય જાતિ. આપણને એમ લાગે કે આર્ય જાતિ, નહીં, એ જાતિ માટે નથી. આર્ય એટલે એની અંદર એવી જે ક્વોલિટી હોય, જે બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ હોય, જે બધું જાણતો હોય, જેનામાં જ્ઞાન હોય, એને કહેવાય આર્ય, બરાબર. પણ આપણને જે હિસ્ટ્રી ભણાવવામાં આવી છે, ભારતની હિસ્ટ્રી, એમાં એવું ભણાવવામાં આવ્યું કે ભારતમાં જે આર્ય લોકો હતા એ બહારથી આવ્યા, બરાબર, અહીંયા નહોતા. ઇન્ડો યુરોપિયન દેશથી એ લોકો આવ્યા, એને કહેવાય આર્ય, ઇન્ડો યુરોપિયન, બરાબર. પછી એમને ભારતમાં સભ્યતાની સ્થાપના કરી, મતલબ ભારતમાં પેલા સભ્યતા નહોતી, એ લોકો આવ્યા ને સભ્યતાની સ્થાપના કરી, બરાબર ને. આવું આપણને ભણાવ્યું છે. ખોટું છે. આર્ય છે ભારતમાં પહેલાથી જ હતા, જેનું વર્ણન મહાભારતમાં ખૂબ જ ડિટેલમાં છે, બરાબર.
અને આવું આપણને ખોટું ભણાવ્યું છે એટલે આ લોકો ભારતને ઘણી વાર તુચ્છ માનતા હોય છે. બરાબર. એટલે એ જે થિયરી છે ને થિયરી પણ આર્યન ઇન્વેઝન થિયરી તરીકે ઓળખવામાં આવે છે કે આર્યો આવ્યા એટલે ભારતની અંદર એક પ્રકારની સંસ્કૃતિ આવી, બાકી ભારતમાં કઈ હતું નહીં. આર્યન ઇન્વેન્શન થિયરી. તો હું વિચાર કરું કે એક જે જૂઠ છે સત્યને વિકૃત કરવાનું આ પરિણામ છે. અને હજી આનાથી મોટું પરિણામ તમને કહું કે આ એક જે જૂઠ છે કે જે આર્ય એ કોઈ જાતિ સંપ્રદાય માટે એને શબ્દ તરીકે આપણને સમજાવ્યું, અને એક વ્યક્તિ એવું માની લીધું કે આર્ય અમે જ છીએ, અમારા સિવાય બીજું કોઈ આર્ય છે નહીં. કોણ છે ખબર છે તમને? હિટલર. હિટલરે એવું માન્યું હતું કે ખરેખર જો કોઈ શ્રેષ્ઠ પ્રજાતિ હોય તો અમે છીએ, અને રાજ જો આ સંસાર ઉપર કરી શકે તો અમે છીએ, બાકી બધા કેવા છે? તુચ્છ છે. અમે જ સારા છે, બાકી બધા તુચ્છ છે. અને એને શું કર્યું તમને બધાને ખબર છે. આને આર્યન ઇન્વેન્શન થિયરી કહેવાય. એક સત્યને વિકૃત કરવાનું આ પરિણામ છે. બરાબર. તો ભગવાન અર્જુનને કહે છે, આપણે આર્ય શબ્દની વાત કરી, તમે તાત્પર્ય વાંચશો તેમાં છેલ્લા ઓલામાં છે આર્ય, છેલ્લા પેરેગ્રાફ ની અંદર આર્ય. તો હવે ભગવાન અર્જુનને કહે છે કુતસ્ત્વા કસ્મલમ ઇદમ. હે અર્જુન, સવારે ઉઠ્યો ત્યારે તો બધું બરાબર હતું ને, અત્યારે આ યુદ્ધભૂમિમાં આવતા આવી ગંદકી ક્યાંથી આવી? હે ભાઈ, સવારે ઉઠ્યો ત્યારે તો બધું બરાબર હતું, જેવું યુદ્ધભૂમિમાં આવ્યું બરાબર ને આવી રીતના આ શું થયું ભાઈ? અચાનક જ કેમ થયું? બરાબર. અને બીજું ભગવાન એમ કે છે કે ભાઈ મારી ઉપસ્થિતિમાં તમે માયાએ કેવી રીતના પકડી લીધો છે? બરાબર. હું સૂર્ય સમાન તારી સામે ઉભો છું અને અંધકારમાં તું કેવી રીતના ડૂબી ગયો છે? આવ. આમ તો ભગવાન પૂછે છે, ભગવાન આમ તો બધું જાણે છે. બરાબર. પણ છતાં ભગવાન એને પૂછે છે. અર્જુન, ગઈકાલે મીટિંગ થઈ હતી ત્યારે આ બધું જ્ઞાન ક્યાં ગયું હતું? ત્યારે તો તું ન કહેતો મારા ભાઈ છે ને મારા દાદા છે ને મારા ગુરુ છે ને, ત્યારે તમે બધા મને કહેતા હતા કે યુદ્ધ કરવું છે. કારણ કે સૌથી પેલો પ્રસ્તાવ યુદ્ધ કરવાનો 5 પાંડવો તરફથી ભગવાન પાસે આવ્યો. ભગવાને કહ્યું કે નહીં, યુદ્ધ છે, ફાઇનલ રસ્તો નથી, શાંતિદૂત મોકલો. બરાબર. તો ભગવાન કે હું પોતે જાઉં. સ્વયં ભગવાન ગયા શાંતિદૂત બનીને. એટલે ભગવાન ઈચ્છતા નહોતા યુદ્ધ કરવું હોય. યુદ્ધ કરવાનો પ્રસ્તાવ તો 5 પાંડવો તરફથી હતો. એટલે ભગવાન અર્જુનને કહે છે કે ભાઈ આ બધું સવારમાં બધું બરાબર હતું, ગઈકાલની મીટિંગમાં બધું બરાબર હતું, કુતસ્ત્વા કસ્મલમ ઇદમ. હવે આ બધું ક્યાંથી આવ્યું? અને ખરેખર આર્ય એટલે કે જે જીવનનું મૂલ્ય જાણનારા વ્યક્તિઓ હોય, બરાબર, એના માટે આ લેસ માત્ર યોગ્ય નથી અર્જુન. અને ઉચ્ચતર લોકની પ્રાપ્તિ નહીં થાય, અપયશની પ્રાપ્તિ થશે, ભગવાન અર્જુનને કહે છે. 3જા શ્લોકની અંદર ભગવાન કેટલા સારા ટીચર્સ અર્જુનને શાબ્દિક તમાચો મારે છે. બરાબર. પ્રભુપાદ સરસ સમજાવે છે કે ગુરુનું એક કામ છે કે શિષ્યના જે અવગુણો હોય ને એ શોધીને એને કહેવા કે આ તારી ભૂલ છે. હે પૃથાપુત્ર, આવી હીન ના મરદાય ક્લેબ્ય તાબે થઈશ નહીં, અને શોભતી નથી. શત્રુઓનું દમન કરનાર તું છે, તો હૃદયની આવી શુદ્ધ દુર્બળતાનો તું ત્યાગ કર અને ઉભો થા ભાઈ. બરાબર. પ્રભુપાદ સમજાવે છે ગુરુ, પિતા અને ટીચર. ગુરુ, પિતા અને ટીચર, આ ત્રણનું કામ એવું છે કે પુત્ર અથવા પોતાના વિદ્યાર્થી જે છે એની નબળાઈ ક્યાં છે ને એને કેવું. અને સારા જે કામ છે, બરાબર, એની કદાચ વાહવાહી નહીં થાય તો ચાલશે, અને બહુ વાહવાહી કરવી પણ ના જોઈએ. એનાથી શું થાય? ગર્વ આવી જાય, ઘમંડ આવી જાય, અહંકાર આવી જાય. એટલે ગુરુ, પિતા અને ટીચર છે એને હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે એના શિષ્ય જે છે ને એની નબળાઈ ક્યાં છે. એટલે ભગવાન આ શ્લોક ની અંદર અર્જુનને હલાવી નાખે છે. નપુસકતા જેવો શબ્દનો ઉપયોગ કરે છે, ક્લેબ્ય. ભગવાન અર્જુનને કહે છે કે આ સ્ત્રીઓ જેવો વ્યવહાર ક્યાંથી ચાલુ કર્યો ભાઈ તે? અર્જુનને ઉકસાવે છે. બરાબર. એટલે અર્જુનને મનમાં આવે કે ના ના ભાઈ, હું નપુસક નથી, મને કરુણા છે, મને દયા છે. ત્યારે ભગવાન આવી દયાને નકારે છે, અને છેલ્લે ભગવાન છે એને અર્જુનને સંબોધન કરે છે પરંતપ, જે અર્જુનની ખરેખર રિયાલિટી છે. શું છે? પરંતપ. બરાબર. પરંતપ, શત્રુઓને તપાવીને ફ્રાય કરી નાખે, શત્રુઓને બાળીને તપાવીને ફ્રાય કરી નાખે. પરંતપ. તું પરંતપ છે ભાઈ. બરાબર ને? આવી વાતો કેવી રીતના તું કરી શકે? એટલે આ શ્લોકની અંદર ભગવાન 2 કામ કરે છે. એક તો અર્જુનને ખીજાય છે, બરાબર, અને બીજું અર્જુનને પ્રેરણા આપે છે. બરાબર. 3જા શ્લોકની અંદર. અને ત્યાંથી આગળ વધીને આગળ 4થા શ્લોકની અંદર હવે અર્જુન છે એ કહે છે, અર્જુન સામો જવાબ આપે છે. ઠીક છે, તમે મને કહો છો દુર્બળ હૃદય વાળો હું છું, તો
તો સમજો, તમારે સમજવું હોય તો, પણ હું યુદ્ધ કરીશ નહીં. કારણ કે શું કામ યુદ્ધ નહીં કરું? તો કે સામે કોણ છે ભગવાન એ તો જો. કથમ ભીષ્મ અહમ સંખ્ય દ્રોણમ ચ મધુસૂદન. હે મધુસૂદન, હે કૃષ્ણ, મારી સામે ભીષ્મ ને દ્રોણ છે, એ સાથે હું કેવી રીતના યુદ્ધ કરું? ભગવાન કે કેમ ભાઈ, કેમ યુદ્ધ ના કરે? તો અર્જુન કે ઈસુ બી પ્રતિયોત્સ્યામિ પૂજાહાર વરિસૂદન. અરે ભગવાન, આ મારા ગુરુ અને મારા પિતામહ છે, જેના ચરણ કમળમાં મારે ફૂલ પુષ્પો અર્પણ કરવા જોઈએ. તમે એમ કહો છો બાણોની વર્ષા કરવું એના ઉપર, કેવી રીતના શક્ય બને? બરાબર. આપણે જયારે પેલો અધ્યાય ભણ્યા ત્યારે આતતાઈઓની વાત થઈ હતી, અને એ જે આતતાઈઓ વાળો જે શ્લોક છે, 6 પ્રકારના આતતાઈઓ, ત્યારે મેં તમને વાત કરી હતી કે શાસ્ત્રના મુખ્ય 5 પ્રકાર છે. એ કયા? બોલો. શાસ્ત્રના મુખ્ય 5 પ્રકાર. ધર્મશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, પછી ભક્તિશાસ્ત્ર, પછી મને યાદ નથી પ્રભુજી. હમ, હરે કૃષ્ણ. ઇતિહાસ, બોલો બોલો. અર્થશાસ્ત્ર, કામશાસ્ત્ર, ન્યાયશાસ્ત્ર. ધર્મશાસ્ત્ર, જ્ઞાન અને ભક્તિશાસ્ત્ર. હરી બોલ. અર્થશાસ્ત્ર, કામશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર, જ્ઞાનશાસ્ત્ર અને ભક્તિશાસ્ત્ર. તો આ 5 મુખ્ય શાસ્ત્રના પેટા વિભાગ છે, જેમાં સર્વોચ્ચ જે છે ભક્તિશાસ્ત્ર છે. અર્જુન જ્યાં વાત કરી રહ્યા છે એ ધર્મશાસ્ત્ર મુજબ વાત કરે છે કે ધર્મશાસ્ત્રને વધારે મહત્વ આપે છે. તો અર્જુન કહે છે ધર્મશાસ્ત્ર મુજબ તો વડીલો ઉપર પ્રહાર ના થાય ભગવાન, બરાબર. નીતિ શાસ્ત્ર તો એવું કે છે કે જે આપણને હાનિ પહોંચાડે, સેલ્ફ ડિફેન્સમાં આપણે એનો વધ કરવો જોઈએ, આ નીતિ શાસ્ત્ર કે છે. પણ અર્જુન નીતિ શાસ્ત્રને નથી માનતા અને ધર્મશાસ્ત્રને વધારે શ્રેષ્ઠ માને છે, બરાબર. પણ એ નથી સમજતા કે આની ઉપર પણ એક શાસ્ત્ર છે જેનું નામ છે ભક્તિ શાસ્ત્ર, બરાબર. હવે તમે ભગવદ ગીતા ખોલો અને અધ્યાય 1 એનો 8મા શ્લોકનું સંસ્કૃત અને અનુવાદ વાંચો, બરાબર. તેમાં અને અહીં એક અંતર છે, એ તમારે મને કહેવાનું છે. 1.8 વર્સિસ 2.4 તમારે વાંચવાનું છે અને તમારે મને કહેવાનું છે. એની અંદર એક સરસ મજાનો સિદ્ધાંત છુપાયેલો છે, તમારે મને સિદ્ધાંત કહેવાનો છે. શું સિદ્ધાંત છુપાયેલો છે? 1.8 વર્સિસ 2.4. તમે વાંચો બંને શ્લોક અને મનોમંથન કરો. 2 મિનિટમાં હું પાછો આવું છું, પછી તમે હેન્ડ રેઝ કરી રાખો એટલે હું પૂછું છું કે શ્લોક નંબર ખબર પડી ગઈ ને? 1.8, 2.4, એ 2 ની અંદર એક સિદ્ધાંત છુપાયેલો છે જે તમારે કહેવાનો. ચલો, એક હેન્ડ રેઝ છે અનિતા માટે. બોલો, શું સિદ્ધાંત છુપાયેલો છે? હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. સામાન્ય રીતે ગુરુજી હોય કે વડીલો હોય તો એમની ઉપર સામાન્ય માણસો પણ એમ કે કોઈ પ્રકારનું વાક યુદ્ધ પણ ના, શબ્દનો પ્રહાર પણ નથી કરી શકતા. તો પછી યુદ્ધ કરવાનો તો ક્યાં સવાલ રહ્યો? અને જેવી રીતે 8મા શ્લોકમાં કીધું છે કે એ તો બધા હંમેશા યુદ્ધમાં વિજય રહ્યા છે, તો એમની સામે હું કેવી રીતે યુદ્ધ કરું? નહીં. હરે કૃષ્ણ. ચાલો,
ખૂબ સરસ પ્રયત્ન છે, પણ મારે પરફેક્ટ સિદ્ધાંત જોઈએ છે. થોડું મનોમંથન કરો, આવડી જશે. નીતુ માતાજી બોલો. હરે કૃષ્ણ. હરે એટલે કૃષ્ણ. આમાં એવું છે કે સ્વજનો છે, ધર્મશાસ્ત્ર પ્રમાણે છે ને સ્વજનોને મારી ન શકાય. પણ આપણે મરી જઈએ સ્વજનો માટે આપણો જીવ આપી દેવો જોઈએ. નહીં. ખૂબ સરસ, થેન્ક યુ. જો ખોટું પડે તો એવું નથી, પણ તમારો પ્રયત્ન બહુ મહત્વનો છે. અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ત્યાં અર્જુન અને દુર્યોધન બંનેની માનસિકતા બતાવે છે. ત્યાં દુર્યોધન છે જે ગુરુ દ્રોણને અને ભીષ્મ પિતામહને પોતાના તરફથી યુદ્ધ માટે લડવા માટે આદેશ કરી રહ્યો એ રીતનું છે કે આ લોકો મારા માટે જે વિજયી છે કાયમ માટે મારા માટે યુદ્ધ કરી રહ્યા છે. જ્યારે અર્જુનને અહીંયા આગળ પોતાના ગુરુ પ્રત્યેને ત્યાં આદર ભાવ દેખાડ્યો છે કે એની સામે જો વાકયુદ્ધ પણ ના કરી શકે તો તમે તો મને શસ્ત્રોથી એમની સાથે યુદ્ધ કરવાનું કહી રહ્યા છો. એટલે ત્યાં બંનેની ડિફરન્સ મને દેખાઈ આવે છે. તમે ઘણા નજીક છો પ્રભુ. થેન્ક યુ. વિમલા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે આ બે માંથી એવું લાગે છે કે ભગવાન એવું કહેવા માંગે છે કે આપણે અહીંયા હું શરીર નથી, આત્મા છું. એને રિલેટેડ હોઈ શકે કે આત્માનું મતલબ આપણે આત્માના રિલેટેડ વિચારીએ તો મતલબ શરીર માટે આપણે કરુણા હોય છે, પણ પહેલેથી જ હણાયા છે એ રીતનું હોય છે ને. ઓકે, થેન્ક યુ. કિંજલ માતાજી. ખાલી એ તમને ક્લુ આપી દઉં. બે નામ લીધા છે ત્યાં અને અહીંયા. હું બોલું પ્રભુજી? બોલો કિંજલ માતાજી. પ્રભુજી, આના અંદર આગળ અમરીશ પ્રભુજીએ કીધું એવી જ રીતે આમાં દુર્યોધન જે છે એમને ઉકસાવે છે અને પેલી બાજુ જે છે એ અર્જુન છે એમની દલીલો પેશ કરે છે એમને એના માટે. એ બરાબર છે, તમે બોલો છો એ બધું સાચું જ છે. રમેશ પ્રભુ બોલો. રમેશ પ્રભુ, અહીંયા ભીષ્મ અને દ્રોણ છે એમનો ધર્મ નિભાવી રહ્યા છે, જ્યારે અર્જુન એના ધર્મની વિરુદ્ધ જઈ રહ્યો છે. એડ કરો. પૂનમ માતાજી, જેનો જવાબ આવી જાય એન્ટ્રેસ કરી દેજો. હું નામ બોલું છું એ લોકો અનમ્યુટ કરતા રહેજો. પૂનમ માતાજી, બાકી બધા મ્યુટ કરી દેજો પ્લીઝ. પ્રભુજી, 8મા શ્લોકમાં મટીરિયલ ટુ એટેચમેન્ટ ટુ એજ્યુકેશન પહેલા બતાવે છે અને પછી રિલેશન છે, પણ આ 4થા શ્લોકમાં પહેલા અર્જુનજી રિલેશન બતાવે છે ને પછી એજ્યુકેશન નો રિલેશન બતાવે છે. બહુ નજીક છો તમે, ખાલી એક્સપ્લેન કરવામાં ફરક છે, બાકી બહુ નજીક છો તમે. ઉર્મિલા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. આમાં 8મા શ્લોકમાં વિકર્ણ છે એ દુર્યોધનનો ભાઈ છે અને હરે કૃષ્ણ પ્રભુ. અલગ દિશામાં તમે જાઓ છો. અમરીશ પ્રભુ બોલો. આની અંદર મુસદ્દીગીરી જે દુર્યોધનની છે દેખાય છે કે એને પેલા દ્રોણનું નામ લીધું, પછી ભીષ્મ પિતામહનું, ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ એ રીતે. જ્યારે આની અંદર પેલા એમણે પોતાના વડીલનું નામ લીધું, કથમ ભીષ્મ મહમ સંખ્ય એ રીતે. એકદમ નજીક છો, ખાલી સિદ્ધાંત સમજાવવાનો બાકી બધું બરાબર, પરફેક્ટ પ્રભુ. યસ, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. વડીલો અને ગુરુજી પ્રત્યેની વિનમ્રતાનો ખાસ તો મને લાગે છે. બરાબર બાપુ, થેન્ક યુ. વિક્રમી પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. આમાં 8મા શ્લોકમાં મહાપુરુષ કહે છે અને અહીંયા અર્જુન પૂજનીય કહે છે, તો મહાપુરુષને પૂજ્ય એમ રાખવું. ઓકે, ખૂબ સરસ. ખાલી બહુ સિમ્પલ હતું, બહુ જાજુ વિચારો છો. હા, બોલી જાઓ. ચલો. એટલે કદાચ એવું પ્રભુજી, સાચી ખોટી ખબર નહીં, કે દુર્યોધન છે ને પેલા દ્રોણ ગુરુનું નામ દે છે અને પછી ભીષ્મનું નામ દે છે, જ્યારે અર્જુન છે એ પહેલા ભીષ્મ પિતામહનું નામ લે છે અને પછી દ્રોણાચાર્યનું નામ લે છે. એટલે એમાં બંનેની માનસિકતા એમાં સાબિત થાય છે. થેન્ક યુ. હું આગળ વધું છું. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો બધાનો આ ચર્ચામાં ભાગ લેવા બદલ. તો ખૂબ મહત્વની વસ્તુ છે કે અર્જુન પેલું નામ કોનું લે છે? ભીષ્મનું. શું કામ? કારણ શું છે? એમાં એક સિદ્ધાંત છુપાયેલો છે. ત્યાં દુર્યોધને પેલું નામ લીધું હતું દ્રોણ, બરાબર, અને અહીંયા પેલું નામ છે ભીષ્મનું. હવે આમ તમે જોવા જાવ તો દ્રોણાચાર્ય બ્રાહ્મણ છે, ભીષ્મ ક્ષત્રિય છે, બરાબર,
દ્રોણ વરિષ્ઠ છે, બ્રાહ્મણ છે, તો દ્રોણનું સન્માન કરવું જોઈએ, બ્રાહ્મણનું પહેલા નામ આવવું જોઈએ, આમ ખરેખર જોવા જાવ તો બરાબર. પણ તમે આ રીતના જોવા જાવ તો દ્રોણ છે યોગમાં નિપુણ છે. કેમાં? યોગ શાસ્ત્રમાં નિપુણ છે, શસ્ત્ર વિદ્યામાં નિપુણ છે. પણ જયારે ભીષ્મ છે ભગવાનના શુદ્ધ ભક્ત છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો ભીષ્મ છે દ્રોણ કરતા ઘણા બધા મહાન છે. ભૌતિક દ્રષ્ટિથી જોવામાં આવે તો દ્રોણ મહાન છે, બરાબર. કારણ કે ભીષ્મ છે 12 મહાજનોમાંના એક મહાજન છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે સન્માન કોને મળવું જોઈએ, પેલું નામ કોનું લેવું જોઈએ, ભીષ્મનું કે દ્રોણનું, એ કોને ખબર પડે? તો કે ભગવાનના ભક્ત હોય ને એને ખબર પડે. દુર્યોધન છે ભક્ત નથી, એટલે એ પોતાનો સ્વાર્થ વિચારે છે. ત્યાં દ્રોણનું નામ પેલા એટલા માટે લેવામાં આવ્યું હતું કે આગળ ગુરુ દ્રોણનું અપમાન થયું હતું, એટલા માટે ત્યાં ગુરુ દ્રોણનું નામ લીધું હતું. અને બીજું, દુર્યોધન એવું માનતો તો બ્રાહ્મણનું પેલા નામ લેવાય, પણ અર્જુનને ખબર છે કે બ્રાહ્મણ કરતા ઉપર શ્રેષ્ઠ આવે કોણ? વૈષ્ણવ. ભક્તિનો ઠાકોર મહાશયનો એક લેખ છે, બહુ ક્લિયરલી લખ્યું છે. સમાજની અંદર સૌથી વધારે સન્માન કોનું થવું જોઈએ? રાજાનું, ધની લોકોનું, જ્ઞાનીનું, સમાજ સેવકનું, નેતાનું, કોનું થવું જોઈએ? સૌથી વધારે સન્માન થવું જોઈએ ભગવાનના શુદ્ધ ભક્તનું. કારણ કે ભગવાનના શુદ્ધ ભક્તમાં એ બધા જ દિવ્ય ગુણો એની મેળે મેળે પ્રગટ થાય છે કે જે ભગવાનમાં હોય છે. તો એવો માણસ, એવો વ્યક્તિ કે જે ભગવાનના દિવ્ય ગુણોને ધારણ કરે તો એનું સૌથી વધારે સન્માન થવું જોઈએ. બાકી બધું ભૌતિક દ્રષ્ટિએ સારું લાગે, ખૂબ સારું લાગે, પણ એ ભૌતિક છે. આના ઉપરથી ખબર પડે કે અર્જુન છે વૈષ્ણવ સદાચાર જાણે છે. તો અહીંયા એક સિદ્ધાંત પ્રતિપાદિત થાય છે કે સૌથી ઉપર વૈષ્ણવ આવે, બરાબર. અને આના ઉપર ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે, એમના કેટલાય બધા લેક્ચરો છે. આપણા ગોડિયા વૈષ્ણવ પુસ્તકોમાં કેટલી બધી જગ્યાએ પ્રભુપાદ સરસ્વતી પ્રભુપાદના પ્રવચનો છે. અને માયાવાદીઓ અને કહેવાતા જે બ્રાહ્મણો છે એમને કેટલી વખત જે પ્રભુપાદ સરસ્વતી મહારાજ એટલે કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એમને પરાસ્ત કરેલા છે. કારણ કે સૌથી ઉપર વૈષ્ણવ છે, બ્રાહ્મણ પછી આવે. કારણ કે બ્રાહ્મણ સત્વગુણમાં હોય ને, અને જયારે વૈષ્ણવ હોય શુદ્ધ સત્વમાં હોય, ગુણાતીત અવસ્થામાં હોય. જે ભગવાને કીધું છે ત્રૈગુણ્યા વિશે વેદાને ત્રૈગુણ્યો ભવા અર્જુન, 3 ગુણોથી પરે હોય એને વૈષ્ણવ કહેવાય. ગુણાતીત અવસ્થામાં જે પહોંચે એને વૈષ્ણવ કહેવાય, બરાબર. તો અહીંયા એ સિદ્ધાંતને અર્જુન છે પ્રતિપાદિત કરે છે, કારણ કે ભગવાનના શુદ્ધ ભક્ત છે. બીજું, અહીંયા આગળ જે પીપીટી છે એમાં શ્રીલ પ્રભુપાદજી નું જે લોસ એન્જલસમાં જે લેક્ચર હતું, બરાબર, એમાં તમને ગુજરાતી કરી દઉં, વાંચો ચલો. લોસ એન્જલસના લેક્ચરમાંથી એક ભાગ આપણે લીધો છે, કારણ કે આપણા શ્લોક સાથે કનેક્ટ છે. નેહલ માતાજી વાંચો. હરે કૃષ્ણ. ભીષ્મસુદન, તમે રાક્ષસ મધુને માર્યો, તેથી તમારું નામ મધુસૂદન છે. પણ તમે મને મારા દાદા અને શિક્ષકને મારવાનું કહો છો, એ સંકેત છે. બધું બરાબર છે કે તમારું નામ મધુસૂદન છે. તમે એક તમે મ્યુટ થઈ ગયા. હરે કૃષ્ણ. મધુ હતું, પણ મ્યુટ થઈ ગયા પાછા. હરે કૃષ્ણ. પાછા મ્યુટ છો તમે. ઓકે, ભીષ્મસુદન બનું. તમે મ્યુટ છો માતાજી, તમે અનમ્યુટ નથી કરી શકતા. હરે કૃષ્ણ. નહીં, તમે મ્યુટમાં. હરે કૃષ્ણ. હવે બોલો. તમે પાછું મ્યુટ કરી દીધું છે. નહીં, તમારે કંઈક પ્રોબ્લેમ લાગે છે નેટવર્કમાં. તો તમે રાક્ષસ મધુને માર્યો, તેથી તમારું નામ મધુસૂદન છે. પણ તમે મને મારા દાદા અને શિક્ષકને મારવાનું કહો છો, એ સંકેત છે. બધું બરાબર છે કે તમારું નામ મધુસૂદન છે. તમે એક રાક્ષસને માર્યો જેનું નામ મધુ હતું, પણ તમે મને કહો કે હું ભીષ્મસુદન બનું, હું દ્રોણસુદન બનું, સુદનને મારી નાખું, બરાબર. અર્જુન હવે અહીંયા વળતા પ્રહારના મૂળમાં આવી ગયા છે, સેલ્ફ ડિફેન્સના મૂળમાં અર્જુન આવી ગયા છે. કારણ કે આગળ ભગવાને થોડા કપરા શબ્દો કહી દીધા ને, ક્લેબ્ય, તું તો નપુસક છે, તું તો સ્ત્રીઓ જેવો વ્યવહાર કરે છે. એટલે ઓલા નાના છોકરાને કંઈક આપણે કહીએ એટલે કેમ સેલ્ફ ડિફેન્સમાં આવીને પછી બરાબર ક્લેરિફિકેશન, જસ્ટિફિકેશન આપવાનું ચાલુ કરે. એમાં અર્જુન ભગવાને બધા જસ્ટિફિકેશન આપવાના ચાલુ કર્યા છે, ક્લેરિફિકેશન આપવાના. અર્જુન કે ભાઈ
હું કહું તમને, બરાબર ને? તો તમે તમારા ગુરુ મહારાજને મારી શકો? તમે સાંદીપની મુનિને મારી શકશો? મારવા ન થાય તો, બરાબર? તમે મને કહો છો મધુ તો એક રાક્ષસ હતો, રાક્ષસને મારો બહુ મોટી વાત નથી, પણ મારી સામે તો મારા ગુરુ છે, મારા પિતામહ છે ને, બરાબર? એટલે ભગવાન કહે છે કે તું માર. ત્યારે અર્જુન એમ કહે છે કે ભાઈ તમે તમારા ગુરુને માર્યા છે તો હું મારું. ભગવાન કે શું કામ નહીં કરે ભાઈ? હા, શું કામ નહીં મારે? તો અર્જુન હજી આગળ જે 5મો જે શ્લોક છે એમાં અર્જુન કહે છે શું? ગુરુને હત્વા હિ મહાનુભાવાન. ભગવાન મારા ગુરુ છે, તમે જેને ભણવાની વાત કરો છો એ કોણ છે? મારા ગુરુ છે, મારા પિતામહ છે. ભગવાન કે પણ ગુરુ હોય તો ભલે ને રહ્યા, ભાઈ ગુરુનો આદર એને ખોઈ દીધો છે ને. અધર્મની સાઈડ થી લડવાનું કોણે કીધું તું એને? તારા ગુરુ તારા પિતામહને અધર્મની સાઈડ માંથી લડવાનું કોણે કહ્યું તું? ખોટી જગ્યાએથી લડે છે, લાલચમાં આવી ગયા છે, બરાબર? એના મનમાં દુર્યોધને જે ધન આપ્યું, બરાબર, એટલે એ લોકો ત્યાંથી લડી રહ્યા છે. પાર્ટી બદલી શકતા હતા ને પાર્ટી ના બદલી. ભગવાન અર્જુને કહે છે, બરાબર? તો અર્જુન કહે છે કે ભલે ને એ અધર્મી હોય, કઈ વાંધો નહીં, એ અધર્મી બની ગયા હોય તો પણ મારો અધિકાર નથી કે હું એની હત્યા કરું, કારણ કે એ ગુરુ છે. અર્જુન છે ધર્મશાસ્ત્ર મુજબ ચર્ચા કરે છે અને ભગવાનને કહે છે કે મહાપુરુષો મારા ગુરુજનોને હણીને જીવવા કરતા હું ભીખ માગીને જીવી લઉં તો સારું. ભલે ને દુનિયાવી લાભની ઈચ્છા રાખતા હોય તો પણ એ ગુરુજનો છે, એમનો વધ થશે તો અમારી ભોગવવા યોગ્ય દરેક વસ્તુ કેવી થશે? રક્તરંજિત હશે, બરાબર? રક્તરંજિત બધું, બરાબર, બ્લડ. તો અહીંયા પણ એક સરસ મજાનો સિદ્ધાંત છે આની અંદર, આ જે શ્લોકની અંદર. કયો સિદ્ધાંત છે? કે જો આપણાથી મોટા, આ ખાસ યાદ રાખવા જેવું છે કે આપણે બધા ભક્તિમાં આવ્યા હોય એટલે આપણને કોઈ કે કંઈક ને કંઈક શીખડાવ્યું હોય, કંઈક સમજાવ્યું હોય, બરાબર ને? તો આપણાથી મોટા જે વૈષ્ણવ હોય એ આપણાથી ભૂલ કરે તો શું એની આપણે ફરિયાદ કરી શકાય? કે આપણે જાતે એને સુધારવા માટેનો પ્રયત્ન કરવાનો, કે આપણે જાતે એને સજા આપવાની? બરાબર? ત્યાં એક સિદ્ધાંત છે કે આપણાથી મોટા હોય ને એનો સુધારવાનો અધિકાર નાનાને નથી હોતો, બરાબર? નહીં તો એ શું થાય? મર્યાદાનો વ્યતિક્રમ થઈ ગયો કહેવાય એને. તમે એને સુધારવાનો તમે પ્રયત્ન ના કરી શકો તો શું થાય? એટલા માટે અર્જુન શું કહે છે કે ભાઈ એ અધર્મી બની ગયા છે, બરાબર છે, તમારી વાત સાચી છે, ચાલો કે ભાઈ એ પાર્ટી બદલાવી શકતા હતા, ધર્મની સાઈડ આવી શકતા હતા, ના આવ્યા. તમે કહો છો બરાબર છે, પણ છતાં પણ એ કોણ છે? મારા કરતા મોટા છે, મારા ગુરુ છે અને મારા વડીલો છે, બરાબર? તો એને સુધારવાનું કામ મારું નથી. અર્જુન શું કે છે? મારે મારા ગુરુને જ્ઞાન આપવાનું ના હોય, એને સુધારવાનું કામ મારું નથી. એના સુધારવાનું કામ, એને જ્ઞાન આપવાનું કામ એના ગુરુનું છે. મહાભારતમાં લખ્યું છે ગુરુમાં 3 દોષ આવે તો ગુરુનો ત્યાગ કરી શકાય. કયા 3 દોષ? એક તો ગુરુમાં મિથ્યા અહંકાર આવે તો એનો ત્યાગ કરી શકાય. ગુરુ એવું માનવા માંડે કે હું જ સર્વકાય છું તો આવા ગુરુનો ત્યાગ કરવો, આ પહેલું. જે ગુરુ કૃષ્ણ ભાવનાથી દૂર લઈ જાય ને તેવા ગુરુનો ત્યાગ કરવો જોઈએ. હા, એટલે એ જ મિથ્યા અહંકાર, બરાબર? અને બીજું, ઉચિત અને અનુચિત વ્યવહાર વચ્ચે જેને તફાવત ના ખબર પડે જે ગુરુને, એ ગુરુનો ત્યાગ કરી દેવો જોઈએ. અને ત્રીજું, પાપમય કાર્યમાં જે લિપ્ત થઈ જાય ને આ ગુરુનો ત્યાગ કરવો જોઈએ. પાપમય કયા કાર્ય છે? તો કે 4 નિયમો જે છે ને એ મેન છે, એનો બેઝ છે. અને બીજું 6 પ્રકારના આતતાઈઓ, 4 પ્રકારના નિયમો. તો આ જે કાર્યમાં કોઈ લિપ્ત થાય આવા ગુરુ હોય તો ત્યાગ કરવો. પેલું મિથ્યા અહંકાર, બીજું જે અનુચિત વ્યવહાર અને ઉચિત વ્યવહાર વચ્ચેનો તફાવત ના ખબર પડે, ને ત્રીજું પાપમય કાર્યમાં લિપ્ત થાય આવા ગુરુનો ત્યાગ કરવો જોઈએ. એટલે અર્જુન એમ કે છે કે ઠીક છે, મારા ગુરુ મહારાજ ને મારા પિતામાં અધર્મી છે તો સારું, એનો ત્યાગ કરી દઈશું, હું એનો ત્યાગ કરી દઉં, પણ હું એને મારીશ તો નહીં, મારવા તો નહીં, બરાબર? તો હવે તમારા બધા માટે એક પ્રશ્ન છે કે કોઈ વૈષ્ણવ તમને ભક્તિ કરતા શીખવી હોય, તમને તિલક કરતા શીખવ્યું હોય, સદાચાર શીખવ્યા હોય, પ્રભુપાદ કોણ છે સમજાવ્યું, તમને ગ્રંથ આપ્યા, બરાબર, અને તમે પણ એને શિક્ષા ગુરુ માનતા હોય, ગુરુ તુલ્ય માનતા હોય, અને અમુક વર્ષો પછી ખબર પડે કે પ્રભુજીનું તો પતન થયું, બરાબર, ભક્તિ છોડી દીધી, માયામાં ડૂબી ગયા, માયામાં પડી ગયા, અને એવું લાગે કે પાપમય જીવન જીવતા હોય એવું લાગે, તો શું કરવું જોઈએ? જવાબ આપો 1 by 1 હેન્ડ રેસ કરીને. ડાયરેક્ટ માઇક ચાલુ નહીં કરવાનું, 1 by 1 અને હેન્ડ રેસ કરવાનું. જે હેન્ડ રેસ થશે એમાંથી હું 2 વ્યક્તિને સિલેક્ટ કરીને પ્રશ્ન પૂછું, જે આગળ ના બોલ્યા હોય એને પેલા આપણે પ્રાયોરિટી આપશું. હેમાંગી માતાજી નથી બોલ્યા, બોલો હેમાંગી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી.
જો એમનું પતન થયું તો ફરીથી એમને જે માર્ગે એ આપણને લઈ ગયા છે તો આપણે પ્રયત્ન કરવો કે એમને પાછા એ માર્ગે આપણે લાવી શકીએ કે જ્યાં એમનું જ્યાં એ ભૂલી ગયા છે તેથી આપણે એમને રિકોલ કરાવવું જોઈએ. હરે કૃષ્ણ. વિક્રમી પ્રભુ, તમારું શું કહેવાનું થાય? તમારા શિક્ષા ગુરુ, જેને તમે શિક્ષા ગુરુ માનતા હોય, એનું પતન થાય, તમે શું કરો? હરે કૃષ્ણ પ્રભુજી. એમના જે સિનિયર હોય એમને કહીએ તો એમને કહેવું જોઈએ, એમના સિનિયર. એક તો સિદ્ધાંત આપણે સમજ્યા ને, બરાબર ને? તો હવે હું એમ કહું કે એની સાથે તમે સંબંધ રાખશો કે સંબંધ તોડી દેશો? હવે એ કહો. તમારા શિક્ષા ગુરુ છે, બરાબર, એનું તો માયાનો પૂરેપૂરો ભંજો પડી ગયો, તો હવે તમારા એની સાથેના રિલેશનશિપ શું રહેશે? વિમલા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે પહેલા તો જેમ વિક્રમી પ્રભુજીએ કીધું તે રીતે કે આપણે એમના જે ગુરુ હોય, શિક્ષા ગુરુ, કે તો એ એમને રસ્તા પર લાવે તો એના સાથે કોન્ટેક્ટ, આપણે ડાયરેક્ટ તો ગુરુને નહીં કહી શકીએ, તો એ રીતના રિલેશન રાખીએ કે શાસ્ત્રોમાં એ પરત ફરે. ગુડ. અમરીશ પ્રભુ, શું કહો છો પ્રભુ? શું કરવું જોઈએ? પતન થાય શિક્ષા ગુરુનું તો કૃષ્ણ ભગવાન કે સાધુ જ માનવા જોઈએ, ભલે પતન થયું, કેમ કે એક સમયે તો એ ઉન્નતિ એટલે આપણે એમની ઉપેક્ષા ના કરવી જોઈએ. બીજું તો કઈ ના, ઉપેક્ષા એમની કરીને એમનું આપણે શું કહેવાય, દ્રોહ ના કરવો જોઈએ. એમ એને પબ્લિકલી એક્સપોઝ કરવા જોઈએ કે નહીં? સમાજની વૈષ્ણવ પબ્લિકલી એક્સપોઝ કરવા જોઈએ કે નહીં? યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં આપણે ના કરવા જોઈએ. વૈષ્ણવ નહીં કરવાનું આપણે ખાસ. હા. કિંજલ માતાજી, શું કહેવાનું થાય તમારું? તમારા શિક્ષા ગુરુનું પતન થયું, તમે શું કરશો? એને હેલ્પ કરશો? એને એક્સપોઝ કરશો? શું માનશો તમે? પ્રભુજી, એક્સપોઝ તો નહીં કરીએ. આપણાથી આગળ કીધું એમ આપણે હોય એમને જાણ કરી શકીએ ને આપણે એમના માટે થોડીક માળા વધારે કરી શકીએ, અથવા તો ભગવાનને પ્રાર્થના કરી શકાય કે એમ પાછા રસ્તા પર આવી જાય. હરી બોલ. ખૂબ સરસ. જો માયાથી બચવું બહુ જ અઘરું છે, બહુ જ અઘરું છે. મોટા મોટા સંન્યાસીઓ, મોટા મોટા સાધુઓ પણ માયામાં ડૂબે. વિશ્વામિત્ર જેવા વિશ્વામિત્ર, જે પ્રભુ રામચંદ્રજીના ગુરુ પદ ઉપર બિરાજમાન થઈ શકે પછી થયા, પણ એની પહેલા એ પણ માયામાં પડી ગયા. યાદ છે કે નહીં? છે ને? એ પણ માયામાં પડી ગયા હતા. વિશ્વામિત્ર, વિચાર કરો, પ્રભુ રામચંદ્રજીના ગુરુ પદ ઉપર બિરાજમાન થયા. તો એવું જરૂર નથી. માયા તો ગમે એના ઉપર પોતાની ઝાડ છે ગોઠવી શકે, તો આપણે એને પબ્લિકલી એક્સપોઝ ના કરવા જોઈએ, કારણ કે એનાથી આખા સમાજને વિશ્વાસ ઉડી જશે. શેના ઉપરથી? પંથ ઉપરથી, ગુરુ શિષ્ય પરંપરા ઉપરથી, અને ભગવાનના શાસ્ત્રો ઉપરથી. અને બીજું, એકને એક્સપોઝ કરવાથી બધાને તમે શંકાની નજરે જોવાનું ચાલુ કરશો, તો તમારી કોઈ પણ ગુરુમાં શ્રદ્ધા સ્થિર થશે નહીં, દ્રઢ થશે નહીં. તો એવું ક્યારેય નહીં કરવાનું કે જયારે આપને કોઈ ખબર પડે કે કોઈનું પતન થાય છે અથવા થયું, તો એને પબ્લિકલી ક્યારે નામ, જો પબ્લિક ક્યારેક તમે વિધાઉટ નામ, તમે ક્યારેક લેક્ચરમાં ઉદાહરણ તરીકે લ્યો, વસ્તુ જુદી છે, પણ એ પણ વિધાઉટ નામ, બરાબર, એ વર્ણન કરવામાં પણ કોઈને ખબર ના પડવી જોઈએ કોની વિશે વાત કરે છે. બિલકુલ પબ્લિકલી ક્યારે એક્સપોઝ નહીં કરવાનો, બરાબર. અને એની ભૂલનો પ્રચાર નહીં કરવાનો. તો શું કરવાનું? એની ભૂલને નજરઅંદાજ કરવાની. તો નુકસાન જશે ને. તમે એની ભૂલને નજરઅંદાજ કરશો તો એને નુકસાન જશે, વધુમાં વધુ માયામાં ડૂબતા જશે. તો શું કરવાનું? તો કે ભાઈ આપણે એનો સંગ ના લઈએ, બરાબર, કારણ કે એનો સંગ લઈ તો એના પ્રભાવમાં આપણે આવી જાય, આપણે કદાચ માયામાં ડૂબી જાય, આવું બને. પણ આપણે આપણો પ્રભાવ તો એના ઉપર છોડી શકીએ કે નહીં? બરાબર. વીકલી, મંથલી એને ફોન કરીએ, આપણે ફરીથી ભગવદ્ ગીતાના ક્લાસમાં જોઈન કરવા માટે એને પ્રોમોટ કરીએ. ક્યારેક એવું બને તો આપણે એને હરિનામ સંકીર્તનની અંદર આપણે એને બોલાવીએ, બરાબર. કારણ કે જો એક્સપોઝ કરશું તો એવું થશે ને કે એ વ્યક્તિને બહુ જ શરમ આવશે ને, તો એને ક્યારેક પાછું આવવાનું મન થશે ને આપણી વચ્ચે, તો પણ નહીં આવે, કારણ કે આપણે પબ્લિકલી એક્સપોઝ કરી દીધા ને. તો એ વ્યક્તિ ઘોર તમોગુણમાં અથવા ઘોર માયામાં ડૂબી જશે. એટલે ભૂલ તો ગમે તેનાથી થશે, પણ જે પૂર્વજન્મના સંસ્કારો હોય એના પણ થઈ શકે. લાઈક ઉદાહરણ છે, આપણે હમણાં જોયું વિશ્વામિત્ર માયામાં પડી ગયા, બરાબર, પણ છતાં પણ પ્રભુ રામચંદ્ર જે ગુરુ પદ ઉપર બેસાડે. શું કામ? કારણ કે એકવાર ભૂલ થઈ, જયારે મેનકા આવ્યા ને તો એમની સાથે એમનો સંગ થયો, પણ બીજી વાર જયારે રંભા આવી ને તો એ જ વિશ્વામિત્ર એને પથ્થર બનાવી દીધા હતા, બરાબર ને. બીજી વાર ભૂલ નથી થઈ એને, એક વખત ભૂલ થઈ હતી, બરાબર, બીજી વખત તો રંભાને પથ્થર બનાવી દીધા.
એટલે ગુરુપદ ઉપર એને બિરાજમાન. બાળક ચાલતા શીખે તો ક્યારેક પડે, બરાબર ને, એનો મતલબ એવું નથી કે પાપી છે અને આપણે બધા બહુ પુણ્ય આત્મા છીએ, બરાબર ને. ખરેખર જો આપણે પુણ્ય આત્માઓ હોય, તમે ને હું, બરાબર, તો ખરેખર જેનું પતન થયું છે એનો આપણે ઉદ્ધાર કરી શકવા જોઈએ, તો આપણે પુણ્ય આત્મા કહેવાય ને. આપણે કોઈકનો ઉદ્ધાર કરી શકીએ. એ પ્રભુપાદ ગયા અમેરિકા, શું કર્યું, બરાબર ને, એકદમ કાદવ કીચડમાં ડૂબેલી જે આત્માઓ હતી એ બધાને બહાર કાઢ્યા ને, બરાબર, કારણ કે પુણ્ય આત્મા હતા, એકદમ ડૂબેલા. તો ખરેખર જો આપણે પુણ્ય આત્મા હોય, બરાબર ને, તો આપણે એનો ઉદ્ધાર કરવો જોઈએ ને, પાપીઓનો. જો આપણે શુદ્ધતા હોય તો આપણી શુદ્ધતાનો પ્રભાવ એના ઉપર બતાવવો પડે ને, આપણો શુદ્ધતાનો પ્રભાવ એના ઉપર છૂટવો જોઈએ ને, આપણી સાધનાનો પ્રભાવ એના ઉપર પડવો જોઈએ ને. એટલે આ બહુ આની અંદર એક આ સરસ મજાનો સિદ્ધાંત છુપાયેલો છે કે આપણા જે સિનિયર હોય, બરાબર, એનું પતન થાય તો પેલા તો એના સિનિયર ને એપ્રોચ કરવાનું કે પ્રભુજીનું આવું આવું થયું છે, તમે જોઈ લેજો ને શું કરવું જોઈએ અને અમે શું કરી શકીએ છીએ, અમે ગાઈડ કરજો. માળા કરીએ, અમે તુલસી મહારાજની પ્રદક્ષિણા કરીએ, બરાબર, તમે કહો તો આપણે એમને ત્યાં જઈએ, હરિનામ સંકીર્તન કરીએ, વોટેવર, બરાબર. તો એક આ સિદ્ધાંત. બીજું, આ શ્લોકની અંદર અર્જુનનું જે વૈરાગ્ય છે એ છલોછલ ભરેલું છે અને બહુ જરૂરી છે. મુક્તિ માટે વૈરાગ્ય બહુ જ જરૂરી છે. અર્જુન એમ કે છે કે હું ભીખ માંગીને, વિચાર તો કરો કે જે ચક્રવર્તી પદ ઉપર બિરાજમાન થવાનું હોય એવો વ્યક્તિ એમ કે છે કે હું ભીખ માંગીને જીવી લઈશ, બરાબર, કારણ કે પોતાની વેલ્યુઝ, અત્યારે જો માણસો પૈસા માટે બધું કરે, બરાબર ને, અને સાંભળવામાં કેવું સારું લાગે, અર્જુન કેટલો મહાન છે, બરાબર, બધું છોડી દે. ખરેખર આગળ વાત કરી આ કરુણા છે કેવી છે, ભૌતિક કરુણા છે. વૈરાગ્ય છે ને ગુણ છે, સારો છે, પણ એ ભગવાન એને યોગ્ય જગ્યાએ લગાડશે. હવે તમને એક વસ્તુ હું કહું, કઈ અર્જુન એમ કીધું કે આના કરતા ભીખ માગી લેવી વધારે સારી. જો ભગવાન એમ કીધું હોય કે તથાસ્તુ, હા અર્જુન તું ભીખ માગી લે, તો શું થયું હોત ખબર છે? શું થયું હોત? ધારો કે અર્જુન ભિખારી બની ગયા, આપણે થોડુંક ભગવદ્ ગીતાના સાઈડમાં મૂકીને ચર્ચા આગળ વધારીએ તો અર્જુન ભિખારી બની ગયા, ભીખ માગવા જાય છે, પછી એક દુબળો પાતળો બીજો ભિખારી એને મળી ગયો. કોને? અર્જુનને. ભિખારી ભિખારી ભાઈ ભાઈ બે મળીને ભીખ માગવા જાય છે, બરાબર. હવે એક દિવસ એવું થયું, ભિખારીના દાદા આવ્યા. હોય છે ને, ભિખારીઓમાં બોસ હોય છે, દાદા હોય છે, ગુંડો હોય છે. એક દિવસ એ આવ્યા, ઓલો દુબળો પાતળો ભિખારીને કહી દીધું કે તારી પાસે જે કઈ ધન હોય મને આપી દે. તો અર્જુને શું કીધું? તમે એનાથી દૂર રહેજો, બરાબર, એ તમે અને એનું ધન તમે લઈ લીધું, બધું પાછું આપી દો. તો દાદા છે શું કે ભાઈ તું કોણ? તો હું અર્જુન છું. કોણ અર્જુન ભાઈ? હા, એ તો તું ભિખારી જ છો ને મૂળ તો, બરાબર, તું તારું ધન મને આપી દે. ત્યારે અર્જુન શું કહેશે? તો તમારે મારી સાથે યુદ્ધ કરવું પડશે. જેવું અર્જુન ધનુષ કાઢે છે, ભગવાન પ્રગટ થઈ જાય સામે. ભાઈ તારે યુદ્ધ કરવાનું હતું તો તને એ તો હું સમજાવું છું કે યુદ્ધ કર. ચર્ચા તો આ જ છે ને, આવા ભિખારીઓ સાથે યુદ્ધ કરવું એના કરતા આવ ને મહાભારતના યુદ્ધમાં યુદ્ધ કરવું. ભાઈ ધર્મ ક્ષેત્ર છે, મરી જાય વીરગતિ પામીશ તો સ્વર્ગ મળશે, બરાબર, જીતી જાય તો ચક્રવર્તી સમ્રાટ પદ. આ ભિખારીઓ યુદ્ધ કરીને શું? એટલે કહેવાનો મતલબ શું છે કે કાર્ય છોડવાનું નથી, કારણ કે સ્વભાવ છૂટવાનો નથી ને, બરાબર. મૂળ મુદ્દો શું છે? ભગવાન અર્જુન એ જ કહી રહ્યા છે કે ભાઈ જંગલમાં જઈને પણ તારી જે મનની જે સ્થિતિ છે, તારો સ્વભાવ છે, બદલવાનો નથી. એટલે ત્યાં યુદ્ધ કરવું ભિખારીઓ ભેગું, એના કરતા યુદ્ધ કર ને ભાઈ, ભગવાન સમજાવે છે. હવે 5 મિનિટનો એક નાનો એવો આપણે બ્રેક લઈએ અને કોઈ ભજન લેવું છે, કીર્તન લેવું છે? તમે લોકો કીર્તન 5 મિનિટનું તમે લઈ લો અને હું ચેક કરતો આવું કે મને ક્યાં પ્લગ મળશે, કારણ કે લેપટોપમાં ચાર્જિંગ છે, પૂરું થવાને આરે છે. હું હોટલમાં ચેક કરું ક્યાં પ્લગ આપે છે આપણને, બરાબર. તો તમે કીર્તન લો, એન્જોય કરો બધા. હું 5 મિનિટમાં ચેક કરીને આવું છું. હરે કૃષ્ણ. ભક્તિ વિનોદ ઠાકુર રચિત મન મન મંદિરે. કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી, કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી, કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી, મમ મન મંદિરે રાહનિશી દિન
કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી, ભક્તિ પ્રીતિ માલા ચંદન, ભક્તિ પ્રીતિ માલા ચંદન, તુમ નિયો હે નિયો, ચિત્તનંદન તુમ નિયો હે નિયો, ચિત્તનંદન, જીવન મરણ તોર પૂજા નિવેદન, જીવન મરણ તોર પૂજા નિવેદન, સુંદર હે મનહારી, સુંદર હે મનહારી, એશો નંદ કુમાર, નંદ કુમાર, એશો નંદ કુમાર, નંદ કુમાર, હવે પ્રેમ પ્રદીપે આરતી તો માર, હવે પ્રેમ પ્રદીપે આરતી તો માર, એશો નંદ કુમાર, નંદ કુમાર, એશો નંદ કુમાર, નંદ કુમાર, હવે પ્રેમ પ્રદીપે આરતી તો માર, હવે પ્રેમ પ્રદીપે આરતી તો માર, નયન યમુના જરે અનિવાર, નયન યમુના જરે અનિવાર, તમારા વિરહે ગિરિધારી, તમારા વિરહે ગિરિધારી, મમ મન મંદિરે રાહનિશી દિન, કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી, મમ મન મંદિરે રાહનિશી દિન, કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, કૃષ્ણ મુરારી, શ્રી કૃષ્ણ મુરારી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. વિમલા માતાજી, તમે હોસ્ટ બની ગયા છો, મને હોસ્ટ બનાવજો પ્લીઝ. વિમલા વ્રજરાની માતાજી. હા પ્રભુજી. યસ, થેન્ક યુ. લાઈવ ચાલુ છે ને પ્રભુ? હા પ્રભુ ચાલો. હા પ્રભુ ચાલો. થેન્ક યુ. હું લોગ આઉટ જ થઈ ગયો હતો એટલે. ઓકે, આપણે જ્યાંથી બ્રેક લીધો હતો ત્યાં એ ચર્ચામાં આગળ વધીશું. બધું બરાબર? વિડિયો, વોઇસ ઓલ રાઈટ. થેન્ક યુ. તો આપણે વાત કરી અને સરસ મજાનો સિદ્ધાંત આપણે જોયો, બરાબર ને, કે આપણાથી સિનિયર ડિવોટી નું જયારે પતન થાય તો આપણે શું કરવું જોઈએ, કઈ રીતના આપણે એમાં ડીલ કરવી જોઈએ. ઓકે. અને અર્જુન જો ખરેખર ભિખારી બની ગયા હોત, અર્જુન કે છે ભાઈ ભિખારી બની ગયા, અને તો એનું પરિણામ શું આવ્યું? તો અર્જુન એ જ કરવાના હતા. શું કરે? યુદ્ધ કરે, ફાઇટ કરે ત્યાં જઈને, અને એનું કર્મનું ફળ એને ભોગવવું પડે, કારણ કે કૃષ્ણ પ્રીત્યાર્થે નથી. બરાબર? તો શું થાત? એનું પતન થાત. પતન થાત અને અધમ યોનિમાં ગરકાવ થાય. બરાબર? જે કઈ કર્મ કૃષ્ણ પ્રીત્યાર્થે નથી એ બધા જ કર્મ છે કેવા છે? બરાબર? કે આપણને અલ્ટિમેટલી મૂઢ યોનિ શું જાય. આ ચર્ચા કરી અને હવે આગળના શ્લોકની અંદર અર્જુન છે
તે કહે છે કે ભાઈ ભગવાન મને રિઝલ્ટ ની જ ખબર નથી. એકચ્યુઅલી મારા યુદ્ધ એવું નથી કે મને કઈ ખબર નથી પડતી, મતલબ કે યુદ્ધ કરવું જોઈએ પણ મને રિઝલ્ટ ની ખબર નથી. શું સારું છે, આ લોકો દ્વારા જીતાઈ જવું કે આ લોકોને જીતી જવાનું એક ખ્યાલ નથી આવતો મને. કઈક આઈ એમ કન્ફ્યુઝ. બરાબર. એટલે અર્જુન છે એની જે યુદ્ધ ના કરવાનું જે પાંચમું કારણ જે છે અનિર્ણયતા, એ આપણને અહીંયા જોવા મળે છે. શું કરવું કઈ ખબર નથી, કઈ સમજાતું નથી. બરાબર. અને એ અનિર્ણયતા ઉપર પહોંચીને અર્જુન છે 7મા શ્લોકની અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, બરાબર, એ ત્યાં થઈ ગયું. અને 7મા શ્લોકની અંદર અર્જુન છે ભગવાનના શરણે જાય છે. કાર્પણ્ય દોષો પહર્ષો ભાવ પૃચ્છામિ સ્વાંતઃ સંમોહ યશ્રેયસાત્મસ્તમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહમ સાધુ મામ ત્વામ પ્રપન્નમ. જે શ્લોક કંઠસ્થ કરવાના તમારા લોકમાં આવશે એમાં આ શ્લોક છે 2.7. કંઠસ્થ કરવાના શરૂઆત તમારા અહીંથી થશે. શ્લોક તમારે આ બોલવાનો હોય છે, આંખ બંધ કરીને શ્લોક બોલવાનો, એનો અનુવાદ બોલવાનો અને એની પ્રીચિંગ એપ્લિકેશન બોલવાની હોય છે. પ્રીચિંગ એપ્લિકેશન એટલે તમે આ શ્લોકને બીજાને કઈ રીતના સમજાવી શકશો. 3 વસ્તુ, અને જેના માટેનો સમય તમને મળતો હોય છે 1 મિનિટ ને 20 સેકન્ડ. 1 મિનિટ ને 20 સેકન્ડમાં 3 વસ્તુ તમારે આંખ બંધ કરીને બોલવાની હોય છે. હવે એની પ્રિપરેશન ધીમે ધીમે ચાલુ કરી દેવી, ઘરે પ્રેક્ટિસ કરવાની. બરાબર. ઘરે વિડીયો ઓન રાખી અને પ્રેક્ટિસ કરો. થઈ જાય છે ટાઈમ ડ્યુરેશનમાં. હું જે જૂના જે આપણા વિડીયોઝ છે લેવલ 1 ના લેવલ 2 ના, એમાં આ જે શ્લોક જ્યાં જ્યાં આપણે ચર્ચા કરી હોય એના ઉપરથી એક નોટ બનાવી લે. બરાબર. અને પ્રીચિંગ એપ્લિકેશનમાં તમારે એ કહેવાનું છે નોટ, બરાબર, કે ભાઈ આની અંદર એકચ્યુઅલી શું શું હું આગળ ડિટેલ આપી શકીશ. બરાબર. એવું નહીં કે આખે આખું, કારણ કે આખો શ્લોક સમજાવતા 15 મિનિટ 20 મિનિટ અડધી કલાક પણ થઈ શકે. 1 મિનિટ. 3 પિન નો છે તો આ 2 પિન નથી થતો, બોલ પેન ત્યાં કરીને તો એવું છે. તો કેમ ખબર પડશે? લેપટોપ લઈને આવું તો જ ખબર પડશે ને. સારું. કેટલી છે કેટલી રીતો છે 32% જેવું છે. વાંધો નહીં. જોઈ લે, વાંધો ના. હાલો છેલ્લે 10%માં હું આવીશ. ચાલો. ઓકે. તો આપણે વાત કરતા હતા કે તમારા શ્લોકની એક્ઝામ કઈ રીતના આપવાની છે. બીજું અહીંયા મને યાદ આવ્યું, તમે લોકોએ ઘણા બધા મને પ્રભુપાદ મોડ મિશન ઉપર હજી નિબંધ નથી મોકલાવી દેજો. અને જે લોકોએ મોકલાવ્યો છે ને એ લોકોએ પોતાનું નામ નથી લખ્યું નિબંધમાં, પોતાનો મોબાઈલ નંબર નથી આપ્યો, પોતાનો ઈમેલ એડ્રેસ, ઘણાએ તો ટાઇટલ જ નથી માર્યું. તો સેન્ટ્રલમાં આપણે તમારી પીડીએફ મોકલીશું તો કેમ ખબર પડશે કે એ નિબંધ તમારો છે? બરાબર. અથવા તો અમારે ડાટા સ્ટોર કરીને રાખવો હોય તો ભવિષ્યમાં જયારે આપણું રિઝલ્ટ બનશે ભક્તિશાસ્ત્રીનું, તો કેમ ખબર પડશે કે કોનો નિબંધ કયો છે? હેન્ડરાઇટિંગ ઉપરથી તો હું ઓળખી નહીં શકું. બરાબર ને? તો સરસ મજાની એક પેટર્ન તમને યાદ હોય તો આપણે જયારે પહેલા દિવસે પહેલો ક્લાસ લીધો ત્યારે મેં તમને સમજાવ્યું હતું અને શેર પણ કર્યું હતું કોઈકનો નિબંધ. બરાબર. સૌથી ઉપર પેલા તમારું નામ આવે, તમારો મોબાઈલ નંબર આવે, તમારું ઈમેલ એડ્રેસ આવે. આ 3 વસ્તુ કમ્પલસરી. ચોથી વસ્તુ તો કે એ નિબંધનું ટાઇટલ મારો. 5મી વસ્તુ નિબંધની ડેટ આપો. બરાબર. યુનિટ નંબર લખો, કયા યુનિટનો છે, ચેપ્ટર નંબર લખો. બરાબર. પછી તમે જ્યારે એ ચાલુ કરો નિબંધ લખવાનું તો એને પોઈન્ટ વાઇઝ આપો. ઘણા બધા નિબંધ આપ્યો છે પણ કેવી રીતના? વાર્તાની જેમ સતત લખી નાખ્યું, કોઈ પેરેગ્રાફ નથી, કાંઈ જ નથી, કન્ટિન્યુ. ઘણા બધાનો નિબંધ એવો છે કે અડધા પેજમાં પૂરો થઈ જાય. જો નિબંધ યુનિટ વાઇઝ જે નિબંધ છે એની શબ્દની જે ક્ષમતા છે, કેપેસિટી મિનિમમ જે આપણે રિક્વાયર છે 600 થી 700 શબ્દ જોઈએ. એટલે ફૂલ સ્કેપ નો ચોપડો એના 3 પેજ આપણે જોઈએ છે, મિનિમમ 3 પેજ જોઈએ. બરાબર. એમાં અક્ષર મોટા હોય તો 4 પેજ જોઈએ. બરાબર. ઘણા તો નાનું નોટબુક હોય ને એમાં લખીને મને મોકલાયો છે. અને આપણે કઈ રીતના આગળ મોકલીશું, કારણ કે એમાંથી મારે તમને 100 માર્ક માંથી એમાં માર્ક આપવાના છે અને એ માર્ક બધા કેલ્ક્યુલેટ થઈને તમારું છેલ્લે રિઝલ્ટ બનશે. તો તમે લોકો ઘણા મોકલાવ્યો છે
હું ચેક કરવાનું મેં ચાલુ કર્યું છે. તમને એ જ ઈમેલમાં હું રિપ્લાય પણ હું કરતો જાઉં છું જેના ચેક થાય છે, જેનું સારું પરફોર્મન્સ છે, અને હું એ પણ લખીને મોકલી રહ્યો છું ધીમે ધીમે. પણ જેને ખબર પડી ગઈ છે કે મારું એક પેજ અડધું પેજ છે, એને અત્યારથી જ બીજી વાર લખીને મને જો શક્ય હોય તો મોકલાવી દેજો. ઓકે, તો પ્રભુજી હાજી મારે બોલો. બીજી વાર લખવું પડશે કે ચાલશે? નહીં, હું તમને ઈમેલમાં રિપ્લાય આપું. જ્યારે તમારું ચેક થશે ને ત્યારે હું તમને રિપ્લાય કરી શકીશ. મેં હજી બધાને ચેક નથી કર્યા એટલા. અત્યારે રોજ હું અત્યારે એક બે ચેક કરતો જાઉં છું અને તમને રિપ્લાય કરતો જઈશ. ઓકે, તો આ જે શ્લોક છે 2.7, આની અંદર એક હિડન મેસેજ છુપાયેલો છે અર્જુન આપણા માટે. શું છે આ તો તમને ખબર છે, બોલો શું આપણને અર્જુન? શરણાગતિ. બીજું બીજું શરણાગતિ એટલે કેવી રીતના શરણાગતિ? શરણાગતિ નો મતલબ શું? શું સંપૂર્ણ શરણાગતિ. સંપૂર્ણ શરણાગતિ નો મતલબ છે ગુરુ દીક્ષા. ગુરુ દીક્ષા લેવી. મારે આ શબ્દ જોઈતો. શરણાગતિ તો કોઈ પણ કહી શકે કે ભાઈ હું શરણાગત છું, ચાલો બરાબર. કેમ ખબર પડે કોઈ વ્યક્તિ શરણાગત થવા માંગે છે? કેમ ખબર પડે? જ્યારે એ સિરિયસ થાય. શેના માટે? દીક્ષા લેવા માટે. જ્યારે કોઈ વ્યક્તિ ગુરુના શરણે જવા માટે સિરિયસ હોય. તમને કેમ ખબર પડે? ભક્તિ શાસ્ત્રી તમારા લોકોનું પૂરું થઈ જાય ત્યાં સુધીમાં અમે અપેક્ષા રાખીએ છીએ કે તમારે બધાની દીક્ષા થઈ જાય ત્યાં સુધી. કારણ કે ભક્તિ શાસ્ત્રી તમે કરો છો ને, મતલબ તમે ભગવદ્ ગીતાને બહુ ડીપ સ્ટડી કરી રહ્યા છો, તો તમને એ થવું જોઈએ કે ના મારે યોગ્ય પરંપરામાં જોડાઈ જવું છે, મારે દીક્ષા લઈ લેવી છે. હું 4 નિયમોનું પાલન, અત્યારે કદાચ એકાદા નિયમમાં મારી કંઈક બાંધછૂટ થતી હોય ત્યારે હું ચા પીવું છું, ભક્તિ શાસ્ત્રી પૂરું થઈ હું છોડી દઈશ, બરાબર. ભક્તિ શાસ્ત્રીની અવધિ તમને ખબર છે 1.5-2 વર્ષની છે, ત્યાં સુધીમાં તો થઈ જાય ને આપણે. ઓકે, તો આને કહેવાય શરણાગતિ, જે અર્જુન આપણને હિડન મેસેજ આપે છે. કારણ કે અર્જુને ઘણા બધા તર્ક આપ્યા. પછી અર્જુન એમ કે છે કે બધા તર્ક આપું છું છતાં પણ મને ખબર નથી મારે શું કરવું જોઈએ, બરાબર. એટલે આ જે શ્લોક છે એ શ્રીમદ ભગવદ્ ગીતાનું ટર્નિંગ પોઈન્ટ છે, બરાબર. અને અર્જુન એમ કહે છે ભગવાન જેવી રીતે તમે મારા રથની દોર તમારા હાથમાં લઈ લીધી છે, એવી રીતના હવે તમે મારા જીવનની દોર પણ તમારા હાથમાં લઈ લો અને મને માર્ગદર્શન પૂરું પાડો. અને એક જ શબ્દની અંદર શ્રીમદ ભગવદ્ ગીતાનો જો સાર કેવો હોય તો શું છે? ભગવત શરણાગતિ. એક શબ્દ ભગવત શરણાગતિ. કોઈ એમ કે આખી ભગવદ્ ગીતામાં ઘણા બધાને પૂછો તમે કહેશે કર્મયોગ, માનવ સેવા, પ્રભુ સેવા, ઘણા એમ કે જ્ઞાન યોગ, ઘણા કહેશે ધ્યાન યોગ. એ નથી, બરાબર. ભગવદ્ ગીતાને સમજવી હોય તો યથારૂપ સમજવી પડશે. એ જ રીતે જેવી રીતના અર્જુન સમજ્યા છે એવી જ રીતના આપણે ભગવદ્ ગીતા સમજવી પડશે. કોઈ પણ પ્રકારના મેન્ટલ સ્પેક્યુલેશન વગર, તર્ક વિતર્કો વગર જો આપણે સમજીશું તો અને માત્ર તો જ આપણે ભગવદ્ ગીતાને જીવનમાં ઉતારી શકીશું, બરાબર. તો અર્જુન અહીંયા બહુ ક્લિયરલી આપણને કહે છે દીક્ષા લેવી જોઈએ, ગુરુ શરણે જવું જોઈએ. બીજું, આ શ્લોકની અંદર અર્જુન સ્વીકારે છે, બહુ મહત્વનું છે સ્વીકારવું, કન્ફેસ કરવું કે મારે નબળાઈ છે. આપણને કહેતા શરમ આવે ને, બરાબર, કે ભાઈ મારામાં ખામી છે, બરાબર, મારે હજી કંઈક સુધારો કરવાની જરૂર છે. અર્જુન કહે છે ભગવાન હું ધર્મ સંમૂઢ થયો છું, હું ધર્મ સંમૂઢ થયો છું, મારી ફરજ વિશે હું મૂંઝવણમાં છું. તમે લોકો ડોક્ટર પાસે જાવ, સાચું કેવું પડે કે ના કેવું પડે? શું તકલીફ છે કે નહીં, બરાબર. બાકી ડોક્ટર કેવી રીતના ટ્રીટમેન્ટ કરે? એક ડોક્ટર પાસે, એક વકીલ પાસે ને એક પોલીસ પાસે ખોટું બોલાય નહીં. પોલીસ ની બહુ ખબર નથી પણ ડોક્ટર ને વકીલ પાસે નો જ બોલાય. આ બેનું તો હું તમને કહી શકું. કારણ કે જો ખરેખર કેસ જીતો હોય ને ખરેખર બીમારીમાંથી બહાર નીકળવું હોય તો ડોક્ટર પાસે બધું દિલ ખોલીને વાત કરવી જોઈએ, બરાબર. અર્જુન કહે છે ભગવાન ધર્મ સંમૂઢ ચેતા, ધર્મ સંમૂઢ થયો છું અને હવે શિષ્ય હું તમારો શિષ્ય છું. મિત્રવત ચર્ચાઓ ભગવાન આપણે બંધ કરીએ. તમે મારા ગુરુ પદ ઉપર બિરાજમાન થાવ અને તમે મને જ્ઞાન આપો, બરાબર. એટલે કૃપણ, આ જે શ્લોકની અંદર જે કાર્પાણ કૃપણ શબ્દ આવ્યો, આગળ પણ કૃપણ શબ્દ આવશે હજી એક જગ્યાએ, ત્યારે પણ આપણે સમજીશું. કૃપણ એટલે કંજૂસ, બરાબર. જે આપણી પાસે હોય એનો આપણે જયારે યોગ્ય ઉપયોગ ના કરીએ એને કહેવાય કૃપણ. ધન, શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, બળ, આનો જયારે આપણે યોગ્ય ઉપયોગ ના કરીએ ને, ત્યારે કોઈ વ્યક્તિ છે ખૂબ પૈસા કમાય છે પણ એ સતત કમાય જ છે, ભેગું જ કરે છે, નથી પોતાના માટે વાપરતો, નથી પરિવાર માટે વાપરતો, નથી સમાજ માટે વાપરતો, નથી કોઈ ભગવાનને લગતા કોઈ કાર્ય. આને કહેવાય કૃપા. એનો વિરોધી શબ્દ છે બ્રાહ્મણ, બરાબર.
એટલે અહીંયા અર્જુન એમ કહે છે ભગવાન નથી ખબર પડતું, તમારા શરણે આવી ગયો છે. આ શ્લોકના ભાવાર્થની અંદર પ્રભુપાદ સમજાવે છે કે જેમ અર્જુનના જીવનમાં મુશ્કેલીઓ આવે ને એ મુશ્કેલીઓ બધાના જીવનમાં આવશે. બરાબર. દાવાનળની જેમ દાવાનળ જો ભૂકંપની ભવિષ્યવાણી થઈ શકે, સુનામીની પણ ભવિષ્યવાણી થઈ શકે, આપણે ખ્યાલ આવી જાય થોડોક ટાઈમ પહેલા કે આવું આવું થશે, પણ દાવાનળની કોઈ ભવિષ્યવાણી નથી. દાવાનળ એટલે ખબર છે ને, મોટા મોટા જંગલોમાં બે વૃક્ષો ટકરાય અને એમાં જે તીખારા જરે અને નીચે જે સૂકું ઘાસમાં તીખારા પડવાના કારણે જંગલ બળી જાય, આખા જંગલોના જંગલો બળી જાય અને એમાં રહેલા જીવજંતુઓ પણ બધા મરી જાય. અને મોટા ભાગે દાવાનળ છે એની મેળે જ શાંત થાય. બરાબર. ભૌતિક રીતે તમે શાંત કરવાનો ટ્રાય કરો તો થતું નથી. ઓસ્ટ્રેલિયામાં દાવાનળ ફાટી નીકળો તો બહુ પ્રયત્ન કરીએ, કાંઈ ના થયું, અને મેળે મેળે ધીમે ધીમે ત્યારે વરસાદ પડ્યો શાંત થયું. એમ આ દાવાનળ જેવી આપણા જીવનમાં પણ મુશ્કેલીઓ આવશે. બરાબર. ત્યારે શું કરવું જોઈએ? તો કે ગુરુ શરણ લેવું જોઈએ. ગુરુ શરણ ઓપ્શનલ નથી, ગુરુ શરણ છે કમ્પલસરી છે. તમને બધાને એમ કે ઓપ્શનલ છે, ઓપ્શનલ નથી, કમ્પલસરી છે. ગુરુ જ તમને સંપૂર્ણ સમાધાન આપી શકે. બરાબર. તો ગુરુના શરણે કેવી રીતે જવું? બધાને જનરલી કેવું હોય કે ભાઈ ગુરુ પાસે જવું અને મારી જે વાત છે એના ઉપર ગુરુ મોહર મારી દે. બરાબર. અને હું બધાને એમ કહું કે મારા ગુરુએ મને આ આપ્યું. એ શરણે જવું નથી. ગુરુના શરણે જવું એટલે શું છે? ગુરુના શરણે જવું એટલે કે કરીશ્યે વચનમ તવ, જેમ અર્જુને આગળ કહ્યું હતું ને 18મા અધ્યાયમાં, આગળ કહે છે ને તમે જે કહો છો હું માનું. બરાબર. આ રીતના આપણે ગુરુના શરણે જવું છે. એટલે અર્જુનને જયારે ખબર પડી, બરાબર, કે ભાઈ હું મુશ્કેલીમાં છું, ત્યારે ભગવાન કહે છે ભગવાન તમે મારા ગુરુ ઉપર બિરાજમાન થઈ જાઓ. તો ભગવાન કે ભાઈ અર્જુન શું કામ ભાઈ, હું જ શું કામ? ગુરુના પદ ઉપર તારે બિરાજમાન કરવો હોય તેના માટે સિલેક્શન મારું જ શું કામ ભાઈ? ઘણા બધા છે, નારદજી છે, વ્યાસદેવજી છે, તારા કુલગુરુ દૌમ્ય ઋષિ છે ભાઈ, હું શું કામ? બરાબર. ત્યારે આગળના 8મા શ્લોકની અંદર અર્જુન સરસ સમજાવે છે, નહીં પ્રપશ્યામી મમાપનુ ત્યાગ, કે ભાઈ મારી ઇન્દ્રિયોને સૂકવી નાખવા, શોકને દૂર કરી શકે ને કોઈ સમાધાન નથી મારી પાસે, કોઈ સાધન મને એવું દેખાતું નથી. સ્વર્ગ પરના દેવોના સાર્વભૌમ અધિકારની જેમ સર્વથા સમૃદ્ધ પૃથ્વીનું નિષ્કંટક રાજ્ય જો મને મળી જાય ને શોક દૂર થઈ શકે. ખૂબ મહત્વનો એક સિદ્ધાંત છે આની અંદર સમજાય છે. જ્યારે આપણને ખબર પડે કે ભગવાન સિવાય આપણો બીજો કોઈ આશ્રય નથી, તો સમજ આપણે ભગવદ ગીતા સમજ્યા છીએ. જ્યાં સુધી તમને મને એવું થાય કે મારી મુશ્કેલીનું સમાધાન છે એ હું પૈસાથી, મારો અવાજ આવે છે બરાબર છે કે ડિસ્ટર્બન્સ બહુ આવે છે? બરાબર છે, ચાલશે પણ પ્રભુજી, ચાલી જાય એવું છે. હા. તો જયારે આપણને ખબર પડે કે ભગવાન સિવાય આપણો કોઈ આશ્રય, બધું સંપૂર્ણ શરણાગતિ, સંપૂર્ણ આધાર કોના ઉપર? ભગવાન ઉપર. અભયમ. બરાબર. તો સમજવું કે આપણે ભગવત ઉતારે છે. બાકી એવું લાગે ને કે હું કરી લઈશ, 50% શરણાગતિ ને 50% મારા ઉપર. ભગવાન કે પેલા તારું 50% જે તારું જે પેલા વાપરી ટ્રાય કરી લે બધી રીતના. બરાબર. છેલ્લા થાકીને તું આવ ને મારી પાસે, ત્યારે આપણું મારું 50% કરું વાપરશું. 50% શરણાગતિ, 50% મને મારા ઉપર વિશ્વાસ. ભગવાન કહે છે ને તો પેલા તારું તું જોઈ લે, તારા થાય છે. એ 50% પૂરું થાય પછી તમે શું કરશો? 100%. ભગવાન હવે પૂરું થઈ ગયું, આપણાથી નથી થાય, ત્યારે તમારી 100% થઈને શરણાગતિ. એટલે જ્યાં સુધી 100% શરણાગતિ નહીં થાય ત્યાં સુધી આપણે જીવનમાં ઉતારે. બરાબર. મહારાજ ગર્ભમાં હતા, ઉત્તરા માતા આવે છે. જવાનો સમય થઈ ગયો, રથ ઉપર આરૂઢ થઈ ગયા હતા ને કૃષ્ણ. બરાબર. અને યુધિષ્ઠિર મહારાજ ને બધા એમને શિવ કહેવા માટે આવ્યા હતા. ભગવાન જાતા હતા તો એક વાર મળી લઈએ. ઓકે. તો ઉત્તરા માતાજી દોડતા દોડતા આવ્યા. હવે ત્યાં મહાબલશાલી ભીમ હતા, બરાબર, અને ધનુર્ધારી અર્જુન હતા, યુધિષ્ઠિર મહારાજ, નકુલ, સહદેવ, ભવિષ્ય બાકી શકે એવા, બરાબર, આ બધા હતા. પણ છતાં ઉત્તરા માતાજી આવી અને કોની પાસે જાય છે? આશ્રય માંગવા માટે. શ્રીમદ ભાગવતમમાં શું કે છે સુખદેવજી? બોલો. કોની પાસે જાય છે? ભગવાન કૃષ્ણ. કૃષ્ણ પાસે જાય છે કે ભગવાન મને તમારા સિવાય કોઈ આશ્રય નથી અને આ પૃથ્વી ઉપર કોઈ એવું નથી કે જે મારી
આ મુશ્કેલીઓમાંથી મને બહાર કાઢી શકે. બહુ મહત્વની વસ્તુ છે આ. બાકી તો કહી શકે ને પતિ ઉભા હતા અર્જુન ભીમ, નહીં, ભગવાન તમારા સિવાય કોઈ આશરો નહીં. બરાબર. એટલે અર્જુન એમ કે છે કે મારા શોકના નિવારણનું કોઈ સાધન નથી. ભગવાન કે છે ને ભાઈ યુદ્ધ લડી લે ને રાજા બની જાય. અર્જુન કે નહીં, આખી પૃથ્વીની કદાચ સમૃદ્ધિ જો મને મળી જાય ને, બરાબર, તો પણ આ ભૌતિક જગતમાં મારો શોક દૂર થાય એમ નથી. આપણને એમ થાય કે આપણે આ ભૌતિક જગતમાં દરેક પ્રોબ્લેમ નું એક જ સોલ્યુશન માનીએ છીએ. શું આપણે દરેક પ્રોબ્લેમ નું સોલ્યુશન માનીએ છીએ? પૈસા. મારી પાસે પૈસા હોય ને એટલે હું સુખી થઈ જઈશ, આટલું કમાઈ લઉં તો સુખી. અહીંયા અર્જુન એમ કે છે કદાચ નિષ્કંટક આખી પૃથ્વીનું સામ્રાજ્ય મળી જાય ને તો પણ આ શોક દૂર થાય એમ નથી. અર્જુન ના પાડે છે. રાજ્ય જો સુખ આપતું હોય, ધન પૈસા છે શોક દૂર કરી શકતો તો અર્જુન ના પાડે છે. અર્જુન કે ના બરાબર છે, ચાલો, બરાબર, નહીં. એટલે કે છે અર્જુન કે નહીં, તમે મારા ગુરુ પદ ઉપર બિરાજમાન થાવ. નિત્ય સિદ્ધાંત છે, ગુરુ છે અનિવાર્ય છે, બરાબર. અને ગુરુ ના શરણે આપણે જવું જોઈએ. અને ગુરુ કેવા હોવા જોઈએ? તો કે એના ગુરુના શરણમાં હોવા જોઈએ, બરાબર. આ આખી પરંપરા જો આપણે આપણા હિઝ હોલીનેસ જયપતાકા સ્વામીજી મહારાજ છે તો હંમેશા આપણને ઉપદેશો આપે છે. શું? તો કે ભાઈ પ્રભુપાદની સેવા કરવા માટે તમે મને મદદ કરો, બરાબર ને? પોતાની વ્યક્તિગત ઈચ્છાઓ કઈ છે નથી. કોની? તો કે ભાઈ પ્રભુપાદની સેવા કરવી. અચ્છા, પ્રભુપાદની સેવા એટલે પ્રભુપાદની વ્યક્તિગત ઈચ્છાઓ છે કે નહીં? એ કોની છે? ચૈતન્ય મહાપ્રભુની, કૃષ્ણની. શાસ્ત્રમાં જે ભગવાને કીધું છે આને કહેવાય સાચા ગુરુ, બરાબર. દીક્ષાનો અર્થ નથી કે આપણે ગુરુને સ્વીકાર કરી લઈએ. આપણે ગુરુને સ્વીકાર ન કરીએ તો ગુરુ નથી. તમે ને મેં દીક્ષા લીધી એની પેલા આપણા ગુરુ નહોતા? હતા જ ને, પેલાય ગુરુ હતા. તો એવું નથી કે મેં ગુરુ ધારણ કર્યા છે કે મેં દીક્ષા લઈ લીધી છે, નહીં. સાચો શબ્દ તો એ છે કે મેં શિષ્યત્વ ધારણ કર્યું છે. આ મહત્વની વસ્તુ છે કે હવે મેં શિષ્યત્વ ધારણ કર્યું છે. હવે હું શિષ્ય છું, હવે હું સેવક છું. તો ગુરુ તો પેલા હતા, આપણા દીક્ષા લીધા પેલા પણ એ ગુરુ હતા, પણ હવે મેં શિષ્યત્વ ધારણ કર્યું છે. ખૂબ મહત્વનો પોઈન્ટ છે, બરાબર. બીજું, આની અંદર તમે જોશો તો પ્રભુપાદ ખૂબ સરસ તાત્પર્ય આપે છે. ગુરુ કોણ બની શકે, ગુરુ કેવા હોવા જોઈએ, બરાબર. આ બધી બહુ મહત્વની વસ્તુ છે. ગુરુ કોણ બની શકે તમને બધાને ખ્યાલ છે. ખાલી 3 વસ્તુ તમને સમજાવું કે સૌથી પહેલું જયારે તમે લોકો ઇનિશિયેશન નું ફોર્મ ભરશો ને એમાં રહેલા પ્રશ્નમાંનો એક પ્રશ્ન છે કે ગુરુ કોણ બની શકે. તો પેલું તો ગુરુ વૈષ્ણવ હોવા. પેલું ગુરુ વૈષ્ણવ હોવા. બીજું ગુરુ શિષ્ય પરંપરામાં હોવા જોઈએ, બરાબર. અને ત્રીજું તો કે એક શ્લોક છે, વાચો વેગમ મનસે ક્રોધ વેગમ જીહવા વેગમ ઉદરો ઉપસ્થ વેગમ. બોલો, કોને આવડે છે? આખો બોલો. વાચો વેગમ વાચો વેગમ મનસા ક્રોધ વેગમ જીહવા વેગમ ઉદરો ઉપસ્થ વેગમ એતાન વેગાન્યો પૃથ્વીમ શિષ્યાત. સર્વામ અપી મામ પૃથ્વીમ સ શિષ્યાત. આખી પૃથ્વી ઉપર શિષ્યો કોણ બનાવી શકે છે? તો કે ભાઈ જે બધા ગુણો જે અહીંયા આપ્યા છે ડેવલપ કરી શકે ત્યારે તો થાય. તો આ 3 વસ્તુ બહુ મહત્વની. તો ગુરુ છે વૈષ્ણવ હોવા જોઈએ, બીજું પરંપરામાં હોવા જોઈએ, અને આ જે શ્લોક છે એને જીવનમાં ઉતારેલો માત્ર ને માત્ર તો જ. બીજું ઘણું બધું પ્રભુપાદ છે લખે છે. તમને લોકોને રીડિંગ કરવાનો હું ટાઈમ આપું છું. આ શ્લોકનું તાત્પર્ય તમારે લોકોએ વાંચવાનું છે અને પછી 1 to 1 ચર્ચા કરીશું. આપણે બ્રેકઆઉટ રૂમમાં નહીં જઈએ, 1 to 1 ચર્ચા કરીશું. અને તમારામાંથી પોઈન્ટ જુદા તારવાના છે અને રિપીટ પોઈન્ટ ના થવા જોઈએ. એ બહુ મહત્વની વસ્તુ છે, કારણ કે તમારી પર્સનલ એપ્લિકેશન અને પ્રીચિંગ એપ્લિકેશન બંનેની અંદર આ ખૂબ મહત્વનું છે. ગુરુ એટલે શું, ગુરુ કોણ હોવા જોઈએ, દીક્ષા શું કામ લેવા? કારણ કે પર્સનલ એપ્લિકેશનમાં તમે કઈ રીતના તમારા જીવનમાં એપ્લાય કરશો કે તમારે ગુરુની શું કામ જરૂર છે, ગુરુ તમારા જીવનમાં શું ફેરફાર કરી શકશે આવીને, બરાબર. આ પર્સનલ એપ્લિકેશન કહેવાય. પ્રીચિંગ એપ્લિકેશન કે તમે બીજાને પ્રીચ કેવી રીતના કરશો, ભાઈ એને ગુરુની શું મહત્વ છે, કેમ સમજાવશો, આ બધા પોઈન્ટ આની અંદર છે. ગુરુ કોને કહેવાય, બરાબર. તો જે તમે ચર્ચા
માં ભાગ લેશો 10 મિનિટ પછી, તો એમાં ખાસ તમે પ્રભુપાદના ઉદાહરણ હોય, પ્રભુપાદના વાક્યને વળગી રહેજો ખાસ. આ એક તમારે યાદ રાખવાનું છે. તો 6:29 થઈ છે, 6:40 આપણે ચર્ચા ચાલુ કરીશું. 6:40 ત્યાં સુધી તમે લોકો રીડિંગ કરો 10 મિનિટ, કારણ કે આનું તાત્પર્ય બહુ મહત્વનું છે. તમે રીડિંગ કરવાનું ચાલુ કરી દેજો, પછી આપણે ચર્ચા કરીએ. તમારા જે કઈ પોઈન્ટ હોય એ એક નોટબુકમાં પોઈન્ટ બનાવતા જાઓ. અને વિમલા માતાજી તમે ધ્યાન રાખજો કે પેલો એન્ડ્રેસ કોનો થાય છે. ફર્સ્ટ એન્ડ્રેસ થાય એ મુજબ આપણે એમનું સાંભળીશું, બરાબર. અને પેલા વાળા જે કવર કર્યા હોય પોઈન્ટ, એને પછી બીજા રિપીટ નહીં કરવાના. એટલે પેલા કોનો એન્ડ્રેસ થયો છે વિમલા માતાજી અને વિક્રમી પ્રભુ, તમે ખાસ ધ્યાન રાખજો. પછી તમે કહેશો એને આપણે અનમ્યુટ કરતા જઈશું. ત્યાં સુધી તમે રીડિંગ કરી લો.
અટેન્ડન્સ લિંક ભરી દેજો, મુકાઈ ગઈ છે. માતાજી હું અટેન્ડન્સ લિંક ભરીશ તો હું બહાર નીકળી જઈશ, તમે મને લઈ શકશો અંદર? હા, હું લઈ લઈશ. હા તો હું કરું છું, જો આઉટ થઈ જઉં તો. રેડી થઈ ગયું હોય તો એ લોકો કરી શકે છે સ્ટાર્ટ. કોનો ફર્સ્ટ હેન્ડ રહેશે તો હરે કૃષ્ણ માતાજી. હા યસ, તમે અનમ્યુટ કરી દેજો, સ્ટાર્ટ કરી દો બોલવાનું. ચલો.
માતાજી હરે કૃષ્ણ. દર્શના માતાજી ને ફર્સ્ટ એન્ડ્રેસ કોનો છે વિક્રમ પ્રભુ? દર્શના માતાજી ફર્સ્ટ છે, એના પછી હા દર્શના માતાજી અનમ્યુટ યોરસેલ્ફ પ્લીઝ. ચાલો એ નથી અનમ્યુટ કરતા, બીજા બોલો. હુ ઇઝ નેક્સ્ટ? હા શોભા માતાજી, ચાલો શોભક્તિ હા, શ્રી હરે માતાજી. કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત આમાં અર્જુન ભગવાનના શરણે જાય છે, પણ ભગવાનના શરણે જઈને એમ કે છે કે હું જીતીશ તો મને સ્વર્ગ મળશે, ને હારીશ તો મને સ્વર્ગ મળશે, જીતીશ તો મને પૃથ્વીનું રાજ્ય મળશે. પણ મારે ખરેખર બુદ્ધિમાની એ છે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી બહાર નીકળવા માટે શું કરવું એ હું સમજી શકતો નથી. એના માટે તમે મને માર્ગદર્શન આપો, એવું હું સમજી શકી છું. હરે કૃષ્ણ. બરાબર બરાબર છે, બોલો પછી. જિગ્નેશ ગોસાઈ. બોલો ગોસાઈ પ્રભુ બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હવે સદગુરુ તો 100% કૃષ્ણ ભાવનામૃત પરાયણ જ હોવો જોઈએ, કે જે જન્મ મૃત્યુ જરા વ્યાધિ માંથી બહાર કાઢી શકે ને પ્રમાણભૂત આધ્યાત્મિક ગુરુ એને નીમવા જોઈએ. તે એકમાત્ર પ્રમાણભૂત સદગુરુ હોય જેને કહી શકાય કે પછી ભલે તે શુદ્ર જાતિમાં જન્મેલો હોય, સંન્યાસી હોય કે કૃષ્ણ ભક્તિ તત્વને જાણતો હોવો જરૂરી છે, તો જ તે અધિકૃત આધ્યાત્મિક ગુરુ બનવાને સક્ષમ છે. બીજું એમ કીધું કે કૃષ્ણ ભક્તિ શાસ્ત્રમાં પારંગત થયા વિના કોઈ પણ મનુષ્ય ગુરુ થઈ શકતો નથી, એટલે એવો વૈદિક શાસ્ત્રમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બીજું પદ્મ પુરાણ એવું કહે છે કે એક શુદ્ર કે વૈષ્ણવ કે કૃષ્ણ ભક્ત હોય તો તે પણ એક આધ્યાત્મિક ગુરુ બનવાને માટે સક્ષમ છે. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ સરસ, બોલો બીજું. રૂપાલી લાડવાઈ માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, આ જિગ્નેશ પ્રભુજી બોલ્યા એ જ મારે બોલવાનું હતું. ઓકે બોલો, બીજા કોઈને કઈ કેવું છે? હરે કૃષ્ણ. અમરીશ પટેલ પ્રભુજી છે, 1 મિનિટ. અમરીશ પ્રભુ બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. જેમ આગળ જિગ્નેશ પ્રભુજીએ કહ્યું કે આધ્યાત્મિક ગુરુ જે છે કૃષ્ણ ભાવના પરાયણ હોવો જોઈએ, તેમજ જન્મ મૃત્યુ જરા વ્યાધિના જે સંસારની સમસ્યાઓનો પ્રતિકાર છે એ આપણે ધન સંશયથી નથી કરી શકતા, બરોબર. એનાથી આપણને એના સમસ્યાનું સમાધાન નથી મળતું, પણ આવા જે સદગુરુના શરણે તમે જાઓ તો એક ક્ષણની અંદર એ દરેક સમસ્યાનું સમાધાન આપણને ત્યાં મળી જાય છે. અને કૃષ્ણ અથવા કૃષ્ણનું વિજ્ઞાન જો સમજતા ગ્રંથ હોય તો આપણે ભગવદ્ ગીતા છે કે શ્રીમદ ભાગવતમ છે તેનું પણ શરણું લઈએ તો પણ એ આપણને એક પ્રમાણભૂત અથવા કૃષ્ણ ભાવનામૃતમાં જે પરાણ હોય એવા કોઈ પ્રમાણભૂત પ્રતિનિધિનો પણ આપણે આશ્રય લઈ શકીએ છીએ. એટલે શાસ્ત્ર અથવા શાસ્ત્રને જાણનાર પ્રતિનિધિ એને આપણે ગુરુ તરીકે આપણે માની શકીએ છીએ ત્યાં. ખૂબ સરસ પ્રભુ, ખૂબ સરસ. અનિતા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ માતાજી. હા, એટલે આપણા જીવનની અંદર મુશ્કેલીઓ ખૂબ જ આવતી હોય છે, કે આપણે હમણાં જ કીધું કે દાવાનળની જેમ. એટલે એ ગુરુ છે એ મુશ્કેલીનો અંત લાવી શકે છે, અને એક આપણે દરેક વ્યક્તિ કૃપણ તરીકે આપણે એને ગણીએ તો એ કૃપણમાંથી બ્રાહ્મણ ફક્ત ને ફક્ત જે ગુરુ હોય, જે ગુરુ શિષ્ય પરંપરામાં આવતા હોય, અધિકૃત ગુરુ હોય એ જ આપણને કૃપણમાંથી બ્રાહ્મણ બનાવી શકે છે. અને મેઇન તો કે ગુરુનું શરણ જે લઈએ તો જ આપણને ભગવત પ્રાપ્તિ થઈ શકે છે, અને ગુરુ જ આપણને ભગવાન સુધી પહોંચાડી શકે છે. હરે કૃષ્ણ. હરે બોલ, ખૂબ સરસ. હુ ઇઝ નેક્સ્ટ? મોના માતાજી બોલો. હરે કૃષ્ણ. આમ તો બધા બોલ્યા એ બધા પોઈન્ટ કવર થઈ ગયા, એટલે પણ એમાં એક સંપૂર્ણ વૈદિક જ્ઞાનમાં પારંગત થયેલો વિદ્વાન બ્રાહ્મણ પણ વૈષ્ણવ થયા વગર કૃષ્ણ ભક્તિના વિદ્વાનમાં નિષ્ણાત થયા વિના આધ્યાત્મિક ગુરુ બની શકતો નથી. એટલે ગુરુ ભગવાનની સહાય વિના તેની અસલ મૂળ સમસ્યાનો ઉકેલ લાવી શકતા નથી. મૂંઝવણ અર્જુનની મૂંઝવણ છે તો એ ભગવાને એને ગુરુ બનીને એને ઉકેલી દીધી, તો એ રીતે ગુરુ હોવા જોઈએ. શૈક્ષણિક જ્ઞાન, વિદ્વતા, ઉચ્ચ પદ એ બધી સમસ્યાઓને ઉકેલ કૃષ્ણ સમાન સદગુરુ જ એનો લાવી શકે છે એનો ઉકેલ. પછી આ પણ મેં લખ્યું હતું કે વૈષ્ણવ કે કૃષ્ણ ભક્ત ગુરુ હોય, કૃષ્ણ ભક્ત હોય એ ગુરુ બની શકે છે. પછી આ ભાગવતમ વાળું પણ લખ્યું હતું ગ્રંથનું, અને જીવનની સમસ્યાનો ઉકેલ લાવે એ જ પ્રમાણભૂત સદગુરુ કહેવાય છે, એ પણ લખ્યું હતું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ખૂબ સરસ. બોલો બોલો. કોનું નામ લીધું તમે?
નેહલ માતાજી નેહલ પંચાલ માતાજી, નેહલ હરે પંચાલ કૃષ્ણ માતાજી. પ્રભુજી. હા, હરે કૃષ્ણ પ્રભુજી. આજે બોલ્યા ને બધા જ મુદ્દા મેં લખ્યા છે અને આવી ગયા છે, એટલે તમે રિપીટેશન કરવાની ના પાડી. ના બરાબર છે, કવર થઈ ગયા હોય તો હેન્ડ બસ ડાઉન કરી થઈ દેજો. ગયા. હા, યસ, થેન્ક યુ. એન્ડ હુ ઇઝ હેમાંગી નેક્સ્ટ? માતાજી હેમાંગી માતાજી, બોલો. હેમાંગી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો બોલો. જ્યારે પુણ્ય કર્મના ફળ સમાપ્ત થઈ જાય છે ત્યારે મનુષ્ય ફરીથી સુખના સર્વોચ્ચ શિખર પરથી જીવનની હીનતમ અવસ્થામાં પતન પામે છે. અને આવું પતન ના પામે એટલા માટે આધ્યાત્મિક ગુરુનો આશ્રય લેવો જોઈએ. આધ્યાત્મિક ગુરુ વિના મૂળ સમસ્યાનો ઉકેલ લાવી શકાતો નથી. વિદ્વાન બ્રાહ્મણ પણ વૈષ્ણવ થયા વગર આધ્યાત્મિક ગુરુ બની શકતો નથી. અને આપણા માટે પણ આધ્યાત્મિક ગુરુ જરૂરી છે. અને એ આધ્યાત્મિક ગુરુ એટલે કેવો હોવો જોઈએ કે જે વૈષ્ણવ હોય તેવો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ખૂબ સરસ. હુ ઇઝ નેક્સ્ટ? વિક્રમી પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે જેમ કે અનિતા માતાજી કીધું એ જ હતું કે આપણે જ્યારે મૂંઝવણમાં હોઈએ ને આપણે જે આધ્યાત્મિકના આગળ વધવું હોય તો ગુરુની આવશ્યકતા જરૂરી છે. કેમ કે આપણાને કન્ફ્યુઝન હોઈએ કે ક્યાંય ભરોસો ના હોય બીજા ઉપર કે કોના ઉપર ભરોસો કરવાનો, કયું સાચું છે ને કયું બરાબર નથી. એ આપણાને જે વૈષ્ણવ ગુરુ હોય એ જ બતાવી શકે છે. તો ગુરુનું શરણ લેવું જરૂરી છે. અને આ ડિસાઇબલમાં એક છે કે ચૈતન્ય મહાપ્રભુ કીધેલું છે કે જ્યારે દેખો ત્યારે કહો કૃષ્ણ ઉપદેશ. એટલે જે કૃષ્ણનો હંમેશા કૃષ્ણનું જે ચિંતન યા કૃષ્ણને જ બારામાં વાત કરે એવા ગુરુની શરણ લેવી જોઈએ. હરે કૃષ્ણ પ્રભુ. ખૂબ સરસ પ્રભુ. એન્ડ હુ ઇઝ નેક્સ્ટ? યસ, ડોક્ટર કિંજલ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આમ તો બધા જ પોઈન્ટ કવર થઈ ગયા છે, પણ એના અંદર એવું છે કે પુણ્ય કર્મના ફળ જે છે સમાપ્ત થાય ત્યારે પણ આપણું પતન થઈ શકે છે. તો જો આપણા જીવનમાં સાચા ગુરુ હોય તો આપણે એને પાછા ટ્રેક પર લાવી શકીએ છીએ. પછી ભૌતિક જગતમાં એવું કંઈ પણ નથી કે જે આપણને શાંતિ આપી શકે. જો સાચા ગુરુના શરણાગતિ હશે તો આપણે તેને લઈ શકીશું. અને બીજું એવું છે કે કોઈ પણ કૌટુંબિક, સામાજિક, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય કોઈ પણ એવી મૂંઝવણો હોય, ઉન્માદો હોય તો એના અંદર પણ આપણને સાચા ગુરુની શરણાગતિ હોય તો એ આપણને બહાર લાવી શકે છે. એટલા માટે જ અર્જુને એવું કીધું કે જેટલી પણ સુખ છે એમને, જે સ્વર્ગના સુખનો પણ એમને ત્યાગ કરવા માટે ત્યાં સુધીનો પણ એમને પોતો નિશ્ચય કરી દીધો. પણ એ પણ મતલબ પ્રભુજી હવે આગળ સમજી જાવ તમે. ઓકે. ધેન અર્ષિતા હુ ઇઝ માતાજી. નેક્સ્ટ? અર્ષિતા માતાજી. અસિતા માતાજી, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એટલે એવું લાગ્યું કે જ્ઞાન છે, પદની પ્રાપ્તિ થાય કે કોઈ પણ સિદ્ધિની પ્રાપ્તિ થાય કે ધન પણ જો રેલમછેલ હોય, ગમે તે બધી વસ્તુ હોય છતાં પણ બધી આપણી જે જીવનની જે સમસ્યાઓ હોય એનો ઉકેલ એના બધાથી નથી જ આવતો. અને બધી સિદ્ધિઓ પ્રાપ્ત કર્યા પછી પણ એક સમય એવો આવે છે કે જ્યારે મનુષ્યનું પતન થાય છે, ભલે તે ગમે તે વસ્તુ પ્રાપ્ત કરી લે. અને જ્યારે આ પતન થાય છે ત્યારે એ શોકમાં પણ જતો હોય છે, કારણ કે એને એ બધી વસ્તુઓને જેનું પોતાનું સર્વસ્વ કે ટોપ પ્રાયોરિટીમાં મૂકેલું હોય છે. એટલે અને જ્યારે એ શોક પામે છે ત્યારે એને શાંતિને આનંદ કે શાંતિ જે એને જોઈતી હોય છે તે એને આ બધામાં કશામાં નથી દેખાતી. અને ત્યારે પછી કૃષ્ણ શરણું જ એક આશ્રય હોય છે. અને ભગવાન એટલે કે કૃષ્ણ સુધી પહોંચવા માટેનો પણ એકમાત્ર રસ્તો ગુરુ જ છે. તો એ રીતે પણ ગુરુની મહત્તા પણ થઈ છે. અને એમાં કૃષ્ણ પાસે પહોંચવું છે તો કૃષ્ણ તત્વને જાણનાર ગુણ એ જ આધ્યાત્મિક આપણો આશ્રય બની શકે છે. હરે કૃષ્ણ. ખૂબ સરસ, થેન્ક યુ. એન્ડ હુ ઇઝ નેક્સ્ટ? હરિપ્રિયા દેવીદાસ. યસ માતાજી, હરિપ્રિયા માતાજી. હા પ્રભુજી. હરે કૃષ્ણ. હાજી, દંડવત પ્રણામ માતાજી. બધાએ બહુ સરસ સરસ આ સીતા માતાજી, કિંજલ માતાજી અને અમિતા માતાજીએ બધાએ બહુ સારા પોઈન્ટ કીધા. તો જે લાસ્ટમાં કીધેલું કે કૃપણ કોને કહેવાય એ અનિતા માતાજીએ કીધું. તો જે શરીરનો ઉપયોગ નથી કરતો તો જીવનની જે મેઇન 4 પ્રોબ્લેમ છે કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, તો એમાંથી આઉટ થવું હોય તો અર્જુનજીએ કીધું કે ભાઈ લાઈક મને શોક થઈ રહ્યો છે
તો એને સ્વર્ગ મળતું હતું તો પણ એને શોક થતો હતો. તો પણ એટલે કહેવાનો અર્થ એ છે કે તમે ગમે તેટલું લાઈક અક્યુમ્યુલેટ કરો તો પણ તમને શાંતિ થશે નહીં. ઇવન તમે ચંદ્ર ઉપર પણ પહોંચી જાઓ કે ગમે ત્યાં તમે જતા રહો તો પણ અધપતન થઈ જશે. કેમ થશે? કેમ કે તમને ભગવાન જોડે તો જવા નહીં મળે. સો એટલે તમારું અધપતન થઈ જશે તો એ તો બહુ મોટા શોકનું કારણ છે. કેમ કે તમે ભગવાન જોડે જ નહીં જાઓ અને આ ભવસાગરમાં પડ્યા રહેશો. તો એનું નિવારણ જે અધિકૃત પરંપરામાં આવતા જે ગુરુદેવ છે કે જે ચૈતન્ય મહાપ્રભુએ કીધું, બધાએ કહી દીધું આ વસ્તુ કે વૈદિક જ્ઞાનમાં કૃષ્ણના વૈદિક જ્ઞાનમાં પારંગત અને કોઈ પણ જાતિનો હોય તો પણ એમને સ્વીકાર કરી શકાય. પ્રભુપાદના આપણે આ મિશનમાં ક્લિયરલી દેખાય છે આપણને ઇસ્કોનમાં કે એનીવન કેન ડુ એનીથિંગ, કે બ્રાહ્મણ બની શકે, સંન્યાસી બની શકે. તો એની માટે આપણે આવા અધિકૃત સંન્યાસીનું ગુરુજીનું શરણું લેવું જોઈએ અને ભગવાનનું શરણું એ મારફત આપણે ભગવાનનું શરણું લઈએ છીએ. તો જ આ રિયલ જે એ છે જન્મ મૃત્યુ જરાવાદી એમાંથી આઉટ થઈ જશે. તો આપણે કૃપણ નહીં કહેવાય કેમ કે આપણે શરીરનો એક્ઝેક્ટલી યુઝ કરીએ છીએ બ્રાહ્મણ તરીકે. ઓકે, થેન્ક યુ. ખૂબ સરસ, થેન્ક યુ. યસ, લાસ્ટ ઉર્મિલા માતાજી અને દર્શના માતાજી. દર્શના માતાજીનો પાછો હેન્ડ રેઇઝ થયો છે. યસ, ઉર્મિલા માતાજી બોલો. ઉર્મિલા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, બોલો બોલો. પરંપરામાંથી આવેલા હોવા જોઈએ અને જે વૈષ્ણવ હોય અને કૃષ્ણ ભાવનામાં જોડાયેલા હોય અને એ તો ચર્ચા થઈ ગઈ. ઓકે, આપી શકે ભગવાન કોણ છે એને જે કૃષ્ણને તત્વ જાણતા હોય એવા ગુરુનું શરણ લેવું જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દર્શના માતાજી લાસ્ટ બોલો. દર્શના હરે રાજગુરુ કૃષ્ણ પ્રભુજી. માતાજી. અવાજ હરે આવે છે કૃષ્ણ. મારું? એકદમ ક્લિયર છે, હરે બોલો. કૃષ્ણ. હા હા, તો ગુરુ બધી ચર્ચા તો થઈ જ ગઈ છે, પોઈન્ટ બધા આવી ગયા છે, પણ હું એક એમાં એડ કરીશ કે પ્રભુપાદજી છે તો એવા ગુરુ જે ગેરંટી આપે છે આપણને કે આપણે સીધા સ્ટેપ બાય સ્ટેપ સીડી ચડવાની પણ જરૂર નથી. અગર એમના જેવા કૃષ્ણ ભાવનામૃતમાં જે ગુરુ બનાવી આપણે તો એ આપણને સીધું ગોલોકધામ અને કે છે પ્રભુપાદજી તો ગેરંટી આપીને કે તમે અગર લાયક નહીં હશો તો હું પાછળના દરવાજો ખોલી નાખીશ ઉપર જઈને. મતલબ આપણને પાછળથી પણ અંદર લઈ લેશે. તો એવા ગુરુ જોઈએ કે આપણને ગેરંટી આપે કે આપણે આ ભાવ છે એ પાર કરી જશું. તો એવા ગુરુને આપણને શરણું લેવું જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ, બધાના પોઈન્ટ ખૂબ સરસ હતા. ગુરુનું મહત્વ, ગુરુનું ઇમ્પોર્ટન્ટ, ભૌતિક કાર્યની જે કઈ આપણી પદ્ધતિઓ છે એમાં કંઈક ને કંઈક વિમાસણ આવશે, કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવશે. તો જીવનનો ઉદ્દેશ્ય સિદ્ધ કરવા માટે જે સમુચિત આપણને માર્ગદર્શન આપી શકે એને કહેવાય ગુરુ. બરાબર. સમુક્ત જે વૈદિક સાહિત્ય છે એ પણ આપણને એ જ સમજાવી રહ્યા છે કે આપણી ઈચ્છા ના હોય તો આપણા જીવનમાં મુશ્કેલીઓ તો આવશે જ. જેનું આપણે ઉદાહરણ દાવાનળ, બરાબર, જેનું વર્ણન ભાગવતમના 6ઠ્ઠા સ્કંદની અંદર દાવાનળનું ડિટેલ વર્ણન મળે. કોઈ ઈચ્છતું નથી ને જીવનમાં મુશ્કેલી આવે, છતાં પણ આવે છે. તો આવી જે ભૌતિક મૂંઝવણો હોય, બરાબર, એમાંથી આપણને બહાર કાઢી અને આપણને આધ્યાત્મિક રસ્તો બતાવે એને કહેવાય સાચા સદગુરુ. બરાબર. કારણ કે ભૌતિક મુશ્કેલીમાં, મૂંઝવણમાં પડેલો જે માણસ છે જીવનની સાચી સમસ્યાઓને ખરેખર જોતો નથી. સાચી સમસ્યા છે જન્મ મૃત્યુ જરા વ્યાધિ, એ સાચી સમસ્યા છે. બરાબર. એટલે પ્રભુપાદ છે બૃહદારણ્યક ઉપનિષદનો રેફરન્સ આપીને પણ સમજાવે છે કે સાચું જે આત્મ સાક્ષાત્કારનું વિજ્ઞાન સમજ્યા વગર જે માણસ જીવે અને છેલ્લે મૃત્યુ પામે એનું જીવન છે કૂતરા બિલાડા જેવું જીવન કહેવાય. કારણ કે મનુષ્ય યોનિનો બરોબર ઉપયોગ કર્યો નહીં એટલે એને કહેવાય કૃપણ. મારી પાસે હમણાં આપણે ધનનું ઉદાહરણ લીધું છે. એમાં આપણી પાસે મનુષ્ય જીવનની અંદર સમય છે, બુદ્ધિ છે, વિચાર શક્તિ છે, સમજણ શક્તિ છે, આપણી પાસે શાસ્ત્રો છે, બરાબર, પણ આપણે એનો ઉપયોગ કરતા નથી. બરાબર ને? ભગવદ ગીતા કોના માટે છે? મનુષ્ય માટે. કોઈ જાતિ માટે છે, કોઈ સંપ્રદાય, કોઈ સમુદાય, કોઈ, બરાબર ને? જે લોકો મનુષ્ય છે એને લાગુ પડે. એટલે આપણે વિચાર કરી લો કે આપણે મનુષ્યમાં આવીએ તો ભગવદ ગીતા આપણા માટે, નહીતર આપણા માટે નથી. કારણ કે ભગવદ ગીતાથી તમે પશુઓનો ઉદ્ધાર 100% થાય પશુની બાજુમાં બેસીને, પણ એ સમજી શકે નહીં. શબ્દ દિવ્ય છે, કાનમાં જશે નો ડાઉટ એનો ઉચ્ચાર થશે, બરાબર, પણ આપણા માટે ખાસ તો મનુષ્યો માટે છે. એટલે આ વસ્તુ બહુ જરૂરી છે, ગુરુનું શરણ
લેવું. બરાબર. એ બધી ચર્ચાઓ અને તમે બધા એમાં જે જવાબ આપ્યો એ બધાનો અલ્ટિમેટ નિષ્કર્ષ કે ભાઈ ગુરુ છે 100% કૃષ્ણ ભાવના પરાયણ હોવા જોઈએ, ગમે તે જાતિમાં હોય. કીબા વિપ્ર કીબા ન્યાસી શુદ્ર કે જે કૃષ્ણ તત્વ વેતા સે ગુરુ હોય. બરાબર. પછી સટકર્મ નિપુણ વિપ્રો મંત્ર તંત્ર વિશારદ. બરાબર. સટકર્મ નિપુણ વિપ્રો મંત્ર તંત્ર વિશારદ અવૈષ્ણવો ગુરુ સ્યાદ. આ શ્લોક હંમેશા યાદ રાખવાનો. કારણ કે પદ્મ પુરાણ સ્વયં વેદવ્યાસજીએ રચિત, બરાબર, ખૂબ ઇમ્પોર્ટન્ટ પુરાણમાંનું એક. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 4 લગભગ 11મો શ્લોક છે, 1-4-11. બરાબર વાંચશો તો તમને ખબર પડશે કે 4 વેદ ઉપરાંત સ્વયં વેદવ્યાસજીએ 5મો વેદ કીધો છે. 1-4-11 5મો વેદ. એ 5મો વેદ કયો છે ખબર છે? ઇતિહાસ અને પુરાણ. જે લોકો આપણને કહેતા હોય ને કે તમે આ પુરાણો છે તો પુરવણી છે, એ તો માઇથોલોજીકલ છે, તો વાર્તાઓ છે, એના માટે આ શ્લોક છે 1-4-11 શ્રીમદ ભાગવતમ સ્કંદ 1. બરાબર. તો ત્યાં સ્વયં સુખદેવજી વેદવ્યાસજી બહુ ક્લિયરલી કહે છે કે પુરાણ એ એક 5મો વેદ છે, ઓથેન્ટિક વસ્તુ છે, કોઈ હવામાં વાતો નથી. અને એ 5મા વેદની અંદર સ્વયં વેદવ્યાસજી લખે છે સટકર્મ નિપુણ વિપ્રો મંત્ર તંત્ર વિશારદ અવૈષ્ણવ ગુરુ સ્યાદ વૈષ્ણવ છે પચો ગુરુ. કોણ ગુરુ બની શકે? બહુ જ ક્લિયર કટ છે. એટલે આ જે સંસારની જે સમસ્યાઓ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં આપણને ખાસ બહાર કાઢી શકે ગુરુ કહેવાય. ગુરુ કોઈ પણ જાતિ સંપ્રદાય ધર્મમાંથી હોઈ શકે છે. નામાચાર્યનું બિરુદ કોને આપ્યું તમને ખબર છે ને? હરિદાસ ઠાકોર. કયા જાતિમાં? બરાબર ને? મુસ્લિમ. બરાબર. હા, મુસ્લિમ. કોઈ ફરક પડવાનો નથી. બરાબર. જ્યારે તમે વિચાર કરો રશિયા યુક્રેન નું યુદ્ધ થયું તો રશિયા અને યુક્રેનના બધા ભક્તો વૃંદાવનમાં સાથે બેઠા હોય, સાથે જમતા હોય. બરાબર. કટ્ટર દુશ્મનો. આજે આપણને એમ થાય કે ભારત પાકિસ્તાન બે દુશ્મન છે, આપણે પાકિસ્તાન અને પાકિસ્તાન પ્રત્યે ઘૃણા કરીએ, પણ એ જ પાકિસ્તાની જયારે વૈષ્ણવ બની જાય તો આપણે એની બાજુમાં બેઠા જમતા હોઈએ કે નહીં? આ છે વસુદેવ કુટુંબકમ. પ્રભુપાદ આ ઈચ્છતા હતા. આપણે જનરલી એમ કહીએ કે ભાઈ અખંડ ભારત બનાવવું છે, હિન્દુ રાષ્ટ્ર બનાવવું. પ્રભુપાદની ઈચ્છા એવી હતી કે આખી પૃથ્વીને અખંડ હિન્દુ સનાતન પૃથ્વી બનાવવાનું મિશન લઈને ચાલતા હતા. પ્રભુપાદનું મિશન બહુ હાઈ લેવલનું મિશન હતું, સામાન્ય માણસો એ બહુ સમજી શકતા નતા. ઓકે. તો ધર્મ સમોહ કૃપણ, બરાબર, પોતાનો પદનો યોગ્ય રીતે ઉપયોગ. કારણ કે એનું પદ શું છે? ક્ષત્રિયનો ઉપયોગ એ નથી કરતા. હમણાં મેં તમને કહ્યું એમ ધન. એટલે અર્જુન એમ કે છે કે હું કૃપણ છું, તેથી હું કૃપણ કંજૂસ બની ગયો છું. મારી પાસે શક્તિ છે લડવાની, હું ના પાડી રહી છું. મારી પાસે પૈસાઓ છતાં હું ખર્ચ નથી કરતો. આપણે વાત કરીએ આને કહેવાય કૃપણ. પ્રભુપાદનું જોનિસબર્ગ ઓક્ટોબર 17, 1975 નો જે ભગવદ ગીતા ઉપરનું જે લેક્ચર, એમાંથી એક ભાગ છે. ઓકે. તો અર્જુને અલગ અલગ દલીલો રજૂ કરી, રાજકારણ, સમાજશાસ્ત્ર, ધાર્મિક સિદ્ધાંતોને. બરાબર. પણ ધાર્મિક સિદ્ધાંતોને વધારે મહત્વ આપ્યું, પરંતુ એ જાણતો નતો કે એના પણ ઉપર એક શાસ્ત્ર છે જેનું નામ છે ભક્તિ શાસ્ત્ર. જે 5 પ્રકારના શાસ્ત્રોની આપણે વાત કરી, સૌથી ઉપર ભક્તિ શાસ્ત્ર છે અને એનું ઇમ્પોર્ટન્સ સૌથી વધારે છે. આગળ 9મા શ્લોકની અંદર સંજય કહે છે આ પ્રમાણે કહ્યા પછી શત્રુઓનું દમન કરનાર અર્જુને કૃષ્ણને કહ્યું, હે ગોવિંદ, હું લડીશ નહીં. એમ મૌન થઈ ગયા. હવે એક આ શ્લોક છે 2.9 અને બીજો એક શ્લોક છે 1.24. ફટાફટ વાંચી જાઓ. બેની વચ્ચેનું કનેક્શન મને કહેવાનું છે. તમે આપણી પાસે બહુ જાજો સમય નથી. 1.24, 2.9. 5-10 મિનિટમાં ક્લાસ આપણે એન્ડ કરશું, પણ આ એક મહત્વનો પોઈન્ટ છે જે આપણે લેવલ 1, 2, 3 માં લગભગ ચર્ચા નથી કરતા. બરાબર. તો તમે મને કહો, બે વચ્ચેનું કનેક્શન જેને આવડી જાય એનો પેલો હેન્ડ રેસ, એને આપણે પૂછશું. બાકી વધારે સમય લેવો હોય તો મને કોઈ પ્રોબ્લેમ નથી. એક 1.24, 2.9 વચ્ચેનું કનેક્શન. આ બે શ્લોક વચ્ચે જે કઈ થયું તેને તમારે એક લાઈનમાં કહેવાનું છે. આ બે શ્લોકની વચ્ચે શું થયું એકચ્યુઅલી? બે શ્લોકની વચ્ચે જે 1.24 થી લઈને આટલા જે શ્લોક વચ્ચેના રહ્યા હારમાળાઓ, એકચ્યુઅલી શું પ્રસંગ હતો આખો અને શું કહેવા માંગે છે બે શ્લોક? બોલો બોલો, ચલો. નીતુ માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. આ બે શ્લોકમાં સંજય ભગવાન માટે ઋષિકેશ અને
અર્જુનજી માટે ગુડાકેશ શબ્દ વાપરે નો યુઝ કરે છે અને આ વચ્ચેમાં એવું થાય છે કે અહીં અર્જુન ગુડાકેશ એટલે અજ્ઞાન રૂપી અનિદ્રામાં સરતા જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ જે છે જે ઋષિકેશ ઇન્દ્રિયોના સ્વામી છે તે અહીં તેમને યોગ માયામાં આખી એમની ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરવાનો એમ પ્રયત્ન કરે છે અને એટલે પેલું શું કહે પૂર્વ ભૂમિકા તૈયાર કરે છે આપણને ભગવદ ગીતા આપવા માટે. ઓકે, ચાલો બીજા કોઈને બોલવું છે કે હું આગળ વધી જાઉં? વિક્રમી પ્રભુ બોલો ફટાફટ, ચલો. હરે કૃષ્ણ પ્રભુજી, એ જે માતાજીએ કીધું એ હસીકેશ અને ગુડાકેશ, ગોવિંદ અહીંયા ગોવિંદ થોડુંક તરીકે આમ કઈક અલગ વિચારો, લેવલ 1, 2, 3 થી કઈક અલગ વિચાર. આ બધું તમે બોલો છો એ 1, 2 નું બોલો છો, ભક્તિ શાસ્ત્રીના સ્ટુડન્ટ છો, કઈક અલગ વિચારો. હરે કૃષ્ણ બોલો. દર્શના માતાજી હરે કૃષ્ણ બોલો. આમાં મધ્ય ભાગમાં જે ને ઉભો રાખવા કહે છે એટલે કે ભગવાન ભગવદ ગીતાની હવે શરૂઆત કરવાના છે એ લાગે છે, કારણ કે હવે અહીંયા 9મા શ્લોકમાં અર્જુન થઈ ગયો બોલવાનું. નહીં તો મને એમ કહ્યું કે 2 શ્લોકની વચ્ચે શું છે. સારું, ચાલો હું કહી દઉં છું. 1.24 થી લઈને 2.9 આ 2 શ્લોકની વચ્ચે જે કઈ ચર્ચાઓ થઈ ને એ 2 શ્લોક એવું કહી રહ્યા છે કે અર્જુન સંપૂર્ણ માયાના પ્રભાવ હેઠળ હોય એ હારમાળાઓ ચાલે. 1.24 થી લઈને 2.9 સુધી આપણને એવું લાગે, જેમ નીતુ માતાએ કીધું કે અર્જુન છે અજ્ઞાનના અંધકારમાં ડૂબી જાય, માયામાં ડૂબે છે. પણ સંજય છે ધૃતરાષ્ટ્રને જયારે શરૂઆત કરી ને ત્યારે પણ સંજયે ભગવાનને ઋષિકેશ સંબોધન કર્યું હતું. બરાબર, એ શ્લોકની અંદર પણ ઋષિકેશ છે ને ત્યાંથી શરૂઆત થઈ હતી અર્જુનના માયામાં ડૂબવાનું. બરાબર, તો ત્યાં પણ સંજયે પેલા કીધું કે ભગવાન ઋષિકેશ છે. તમને એવું લાગે કે અર્જુન અજ્ઞાનમાં ડૂબી રહ્યા છે, તમને એવું લાગે કે અર્જુન માયામાં છે, પણ નહીં. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ એની ઇન્દ્રિયોનો દોરી સંચાર કરે છે અને ભગવાનની ઈચ્છા પ્રમાણે જે કઈ થઈ રહ્યું છે એ ચાલે છે. બરાબર, આ બધી ચર્ચાઓ. હવે અર્જુન અહીંયા માયામાં જે પડદો આખો પડી ગયો હતો, ત્રણે ગયા અને ચર્ચા પૂરી થઈ. તો તમે જોવો ને, ઓલું કહેવાય ને કે ઓપનિંગ બ્રેકેટ અને ક્લોઝિંગ બ્રેકેટ. ઇમ્પોર્ટન્ટ વાત હોય તો બરાબર એક બ્રેકેટ ની અંદર આપણે આપીએ. અમારે ગુજરાતી ભાષામાં કહેવાય તો શું કહેવાય? કાઉન્સમાં. બરાબર, કાઉન્સ પૂરો, કાઉન્સ ચાલુ ને કાઉન્સ પૂરો. આ કાઉન્સ છે. શું કહેવાય? હાસ્યો. ઇન્ટુ બ્રેકેટ. ઇન્ટુ બ્રેકેટ. તો 1.24 થી ઇન્ટુ બ્રેકેટ ની ઓપનિંગ બ્રેકેટ ચાલુ થયું ઋષિકેશ થી અને ફરીથી આ ક્લોઝિંગ બ્રેકેટ ચાલુ થયું ઋષિકેશ થી. આખી વચ્ચેની જે ઘટમાળ છે, અર્જુનજી માયામાં ડૂબે છે, પણ આ સંજય બહુ ક્લિયરલી કહે છે કે માયામાં નથી, આ ભક્ત અને ભગવાનનો બેનો પ્લાન ચાલી રહ્યો છે. એટલે એ શ્લોકમાં ભગવાનને ઋષિકેશ કીધું ને અર્જુનને ગુડાકેશ કીધું. સેમ આ શ્લોકની અંદર ફરીથી સંજય કહે છે કે અર્જુન ગુડાકેશ અને ભગવાન ઋષિકેશ. ભગવાન દોરી સંચાર કરે અને તમને એવું લાગે કે અર્જુન અજ્ઞાનમાં ડૂબે, તો નહીં, એનું નામ ગુડાકેશ છે. જેને અજ્ઞાન ઉપર વિજય પ્રાપ્ત કરી લીધેલો ઓલરેડી છે. એ વ્યક્તિ અજ્ઞાનમાં ડૂબી શકે નહીં. ગુડાકેશ નો મતલબ નિંદ્રા ઉપર વિજય મેળવવો, નિંદ્રા ઉપર વિજય મેળવવો. બીજો અર્થ એ પણ થાય કે એને અજ્ઞાન ઉપર વિજય મેળવી લીધો છે. તો વિચાર કરો કે સંજયને આ વસ્તુની ખબર કેમ પડી? સંજય આવું બધું ઓબ્ઝર્વેશન કેવી રીતના સંજય કરી શકે છે? ઇન્ટુ બ્રેકેટ 2 વસ્તુ આપી સંજયે, ત્યાં ઋષિકેશ ગુડાકેશ, અહીંયા પાછા સંજય ઋષિકેશ ગુડાકેશ, વચ્ચેની બધી ચર્ચાઓ. અને હવે તમને ખબર છે કે આ શ્લોક જેવો પૂરો થાય ભગવદ ગીતા ચાલુ થાય છે અહીંથી. બરાબર, એટલે અર્જુનની જે કઈ દલીલો પ્રશ્ન એ બધું આની વચ્ચે રહ્યું. સંજયને કેમ ખબર પડી? સંજયને મેં તમને પેલા પણ કહ્યું હતું, સંજયને પહેલેથી જ ખબર છે કે અર્જુન કોઈ માયામાં નથી, અર્જુન કોઈ અજ્ઞાનમાં પણ નથી. આ ટોટલ પ્લાન ચાલે છે કૃષ્ણ અને અર્જુન. બરાબર, શું કામ અર્જુનને ખબર પડી? સોરી, સંજયને ખબર પડી કારણ કે સંજય વૈષ્ણવ છે અને ભગવાન છે ને એ વૈષ્ણવને અંદરની વાત કરે. શું કામ? ભગવાન શું કે છે? સુરદમ સર્વભૂતાનામ. હું તો મિત્ર છું. મારા જે ભગવાનના જે ભક્તો હોય, ભગવાન કહે મારો મિત્ર છે. અને અંદરની વાત કોને કહીએ આપણે? પર્સનલ વાત આપણા મિત્ર હોય એને કહીએ ને. એટલે ભગવાન બહારથી કોઈ જોવે તો બધા એમ જ કે ભાઈ આ અર્જુન તો અજ્ઞાનમાં ડૂબી ગયો છે, અર્જુન તો ડરપોક છે ને, બરાબર, આવી બધી ચર્ચાઓ છે, બીકણ છે ને, ભીખ માંગી લઈશ ને, આવી બધી વાતો કરે છે. અર્જુન કેવો છે? ડરપોક. સંજય કે છે ભૂલી જાઓ તમે. ત્યાં ઋષિકેશ હું કહું છું, અહીંયા ફરીથી ઋષિકેશ કહું છું.
ત્યાં ગુડાકેશ કહું છું, અહીંયા ગુડાકેશ કહું છું. આના ઉપરથી તમે સમજો કે આ ટોટલ પ્લાન ચાલી રહ્યો છે. આ સંજયની દ્રષ્ટિ છે, તમે વિચાર કરો, સંજય કોઈ સામાન્ય જીવ નથી, અર્જુન કોઈ સામાન્ય જીવ નથી. આ વસ્તુ છે ઇન્ટુ બ્રેકેટ, ઓપનિંગ બ્રેકેટ અને ક્લોઝિંગ બ્રેકેટ. બરાબર. અજ્ઞાન ઉપર અર્જુને ઓલરેડી વિજય મેળવી લીધેલો છે. સમજ્યા? ઓકે. તો આગળ 10મા શ્લોકની અંદર કે છે, ભરતવંશી ધૃતરાષ્ટ્ર તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ સૌગ્રસ્ત અર્જુનને સ્મિત પૂર્વક વચનો કહ્યા. સ્મિત પૂર્વક. ભગવાન સ્માઇલ આપે છે. વાય? ભગવાનને ખબર પડી ગઈ કે હવે જીવ મારા શરણે આવે છે. બીજું ભગવાન કહે છે કે આ કોઈ કહેવાય કે આ વ્યક્તિ માયા આને સ્પર્શ ના કરી શકે, અને એ વ્યક્તિ કેમ માયામાં ડૂબી રહ્યો છે. બરાબર. ભગવાન સ્મિત કરી રહ્યા છે. ભગવાન પોતાની માયા મૂકી અને પોતે આનંદ લઈ રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે. જેવી રીતના ખબર છે નારદજી ઉપર માયાનો પ્રભાવ, કથા લેવલ 1 માં લીધી હતી. હા, નારદજી, ભગવાનને તરસ લાગી, નારદજી પાણી લેવા ગયા, ઝૂંપડીમાંથી એક સ્ત્રી આવ્યા, એમની સાથે લગ્ન થયા, બાળકો થયા, પૂર આવ્યું, નારદજી તણાવવા લાગ્યા, ડૂબતા ડૂબતા. માયા છે. બીજું આવી સેમ વસ્તુ એક માયા ખબર છે ને, નારદજી ભગવાનને કહે છે કે ભાઈ હરિ તમારા જેવું સ્વરૂપ આવો. હરિનો બીજો અર્થ બંદર પણ થાય. બોલા બરાબર, રાજાના કુંવરીના સ્વયંવરમાં નારદજી તો હરિ જેવું સ્વરૂપ લઈને ગયા. હરિ એટલે સુંદર માં સુંદર વ્યક્તિ હોય તો હરિ કૃષ્ણ, પણ બીજો અર્થ બંદર પણ થાય, બંદર બનીને ગયા. તો આવા ઘણા બધા પ્રસંગ છે. ભગવાન પોતાની માયા શક્તિ મૂકીને ભગવાન એનો આનંદ લે છે. એમાં ભગવાન સ્મિત કરી રહ્યા છે અને આનંદ લઈ રહ્યા છે માયા શક્તિનો. અને ત્યારે 11મા શ્લોકથી હવે અર્જુનના જે બધા પ્રશ્નો છે એના જવાબ આપવાની શરૂઆત થશે. અને ભગવાન અર્જુનને ઠપકો આપે છે કે તું વિદ્વતા ભરી વાતો કરે છો, પણ જેનો શોખ ના કરવો જોઈએ એનો તું શોખ કરે છે. વિદ્વાન હોય ખરેખર જીવિત કે મૃત માટે શોખ કરતા નથી. શ્રીમદ ભગવદ્ ગીતાનો આ પહેલો ઉપદેશ છે, અને આ શ્લોકથી ખરેખર ભગવદ્ ગીતાની શરૂઆત થાય. અને 18.66 જે છે એ હવે તમે એક આ શ્લોક જુઓ, 11મો અને 18.66 વાંચો. એ બે શ્લોક વચ્ચેનું કનેક્શન કયો? છેલ્લો પ્રશ્ન છે અમારો, પછી હવે આપણે આ ક્લાસને પૂર્ણ કરીશું. એ બે શ્લોક વચ્ચેની સમાનતા શું છે એ મને કહો. 5 મિનિટમાં પૂરું કર્યું છે. આ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. 18.66 બોલો. હરિપ્રિયામાં બોલો. નહીં 2.11 and આ બંનેની 2.11 and 18.66 right? 18.60 સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. શું સમાનતા લાગે બે શ્લોકની અંદર? એક એક શબ્દમાં શું સમાનતા લાગે છે? કોઈને ક્લિક થાય છે? એનીબડી? જિગ્નેશ ગોસાઈ પ્રભુ બોલો, પેલો હેન્ડ રેસ છે. ચલો. હરે કૃષ્ણ પ્રભુ. કૃષ્ણ એ જ સમજાવે છે કે સર્વ ધર્મનો ત્યાગ કરી અને મારે શરણે આવી જા. એટલે હું જે કહું છું એ પ્રમાણે કર, એ સત્ય જ છે એમ એને વિશ્વાસ દિલાવે છે. બરાબર છે પ્રભુ. શોભા માતાજી બોલો. હા, નાનું સોચનથી છે એટલે જીવિત કે મરેલા માટે શોખ ન કરવો. એટલે તારો આગળ જન્મ થઈ ગયો છે, મારો થઈ ગયો છે, એટલે એ આગળના જન્મનું ને એ આખા ચક્ર વિશે સમજાવવા માંગે છે. ખાલી સંસ્કૃતના બે શબ્દ જ તમારે કહેવાના છે, બીજો હવે કઈ છે જ નહીં. તમે મને નાનો સોચનથી વાળો. હા, એ બરાબર છે. એમાં માં સૂચે આવે છે પેલામાં. એક જ વસ્તુ છે આમાં. ભગવાન શરૂઆત કરે છે અશોચાન અન્વશોચસ્રમ, કે જેનો શોક નથી કરવો એનો શોક કરી રહ્યો છે. બરાબર. અને ત્યાં છેલ્લો શબ્દ છે માં સૂચ હોય, એનો પણ અર્થ એ જ થાય ડરીશ નહીં, શોક કરીશ નહીં, ચિંતા કરીશ નહીં. અહીંયા પણ કહે છે બરાબર કે જે શોક અને ત્યાં પણ શોક થી ચાલુ ને શોક થી પૂરી આખી ભગવદ ગીતા. શોક માંથી બહાર નીકળ, શોક માંથી બહાર નીકળ. આ બે શ્લોક વચ્ચેનું કનેક્શન છે. જ્યાંથી શરૂઆત ત્યાંથી પૂર્ણાહુતિ છે. શોક ના કરીશ, શોક ના કરીશ. ભગવાન ગુરુની ભૂમિકા સંભાળી અર્જુનના કાન ખેંચવાનું ચાલુ કર્યું. ગુરુ છે ખીજાય, ગુરુના કામ છે. બરાબર. એટલે અર્જુન છે કે જેવા ભગવાનને ગુરુ પદ ઉપર બિરાજમાન કર્યા અને ભગવાન કૃષ્ણે કહ્યું તું પંડિત જે વાતો કરે છો તું પંડિત છે નહીં. બરાબર. ઓકે. તો યસ,
આ ઓપન બુક એસેસમેન્ટની ગાઈડલાઈન જે મેં તમને વચ્ચે સમજાવી દીધી કઈ રીતના એની ગાઈડલાઈન છે, બરાબર. ઉપરના પેજમાં જગ્યા મૂકો. આમ તો જનરલી આપણે ઓનલાઈન ચેક કરવું છે એટલે વચ્ચે જગ્યા મૂકવાની જરૂર નથી, પણ ઉપર તમારું નામ, હેડિંગ મેં તમને કહ્યું એ પ્રમાણે સેક્શન વાઇઝ, પેરેગ્રાફ વાઇઝ તમે તમારું OBA લખો અને બુલેટ બનાવી શકાય, પોઈન્ટ 1 2 3 4 ફૂદડી કરી શકાય, અલગ અલગ. ડોન્ટ ડુ ધીસ. આ બાજુ આવી જાવ અને તમે ફૂદડી મૂકી શકો. ઓકે. બીજું, તમે જે ફિલોસોફી હોય ને એનો સિક્વન્સ તમારે જાળવવો જોઈએ કે તમારી ફિલોસોફી કઈ રીતના આગળ વધી રહી છે, બરાબર. યસ. અને જે નકામી ફિલોસોફીના પોઈન્ટ હોય એ નહીં લખવાના, વર્ડ લિમિટ સુધી લખવાનું, બરાબર. એનાથી વધારે એક્સેસ નહીં આપવાનું. આ બધું આપણે ભણી ગયા છીએ અને સમજી ગયા છીએ. ઓકે. યસ. લાસ્ટ છે, ચાણક્ય પંડિત દ્વારા પિતા અને શિક્ષકને સલાહ આપવામાં આવે છે, તમારે હંમેશા પુત્ર અને શિષ્યને શિક્ષા કરવી જોઈએ. હંમેશા ભૂલ શોધો, ગુસ્સે થશો નહીં, પણ શિક્ષક અને પિતાનો ધર્મ છે કે ફક્ત તમારી ભૂલો શોધવાનો, તમારી સારી વસ્તુઓ શોધવાનો નહીં. શિષ્યના વ્યવસાયને કે પુત્રના વ્યવસાયને ક્યારેક ખૂબ સારો ન કહેશો, પછી તેઓ બગડશે. ચાણક્ય પંડિતનો આદેશ છે, જેની ચર્ચા આપણે વચ્ચે કરી હતી. શ્રીલ પ્રભુપાદ કી જય. જાપાનમાં શ્રીલ પ્રભુપાદજીનો જે લેક્ચર હતો એનો આ ભાગ છે. તેથી અમે સમજીએ છીએ જયારે અમારા આધ્યાત્મિક ગુરુ શિક્ષા કરતા હતા ત્યારે અમે એને આશીર્વાદ સમજતા હતા. આજે કોઈને શિક્ષા કરીએ તો બીજી વાર ક્લાસમાં ના આવે. આપણા ગુરુ મહારાજ આપણને શિક્ષા કરે તો કેસ થઈ જાય પ્રભુજી અત્યારે તો થઈ જાય, બરાબર ને. એ શું કે છે, શ્રીલ પ્રભુપાદજીના પોતાના શબ્દ છે, જાપાનમાં લેક્ચર લીધો, આમાં આશીર્વાદ કર્યો છે, ખૂબ સરસ હતું. કોઈ પણ રીતે શિક્ષા કરશે. ઘણી વખત રાસ્કલ કહે, આપણે એવા શબ્દ આપણા શિષ્યને કીધા હોય, રાસ્કલ છો તું, હા, ડફોળ છો તું, ગધેડો છો તું, લુચ્ચો છે તું, મૂર્ખ છે. પ્રભુપાદ કે આ બધા શબ્દો સારા લાગતા હતા જયારે અમને કહેતા. કારણ કે તમે વિચાર કરો, ખીજાવ તમે કોને, બરાબર, જેને તમે ખરેખર એના જીવનમાં તમે કઈક પરિવર્તન ઈચ્છતા હોય ને, બરાબર. તમે જેને પ્રેમ કરતા હોય, તમારા આપણા ઘરમાં ઘણા બધા સભ્ય હોય, આપણા બાળકને આપણે મારીએ, બાજુવાળાના બાળકને આપણે કઈ મારવા ના જવાય ને લાકડી લઈને, બરાબર. આપણી પત્ની સાથે આપણે બહેસ થાય, પ્રેમ કરતા હોય તો ક્યારેક ઝીણા મોટી બહેસ થાય, કારણ કે પ્રેમ કરીએ છીએ. એટલે પ્રભુપાદજી સમજાવે છે, આપણા ગુરુ મહારાજ આપણને પ્રેમ કરતા હોય તો આપણે ખીજાય, ક્યારેક તો ખોટું લગાડવું જોઈએ ને. પ્રસાદ છે. કોઈ શિષ્યને ગુરુ મહારાજ ખીજાય તો સમજવું કે ગુરુ મહારાજ પર્સનલી તમારા જીવનમાં બરાબર પ્રગતિ થાય એવું ઈચ્છી રહ્યા. ખૂબ ખૂબ ધન્યવાદ. તમે બધા આ સેશનમાં ખૂબ શાંતિપૂર્વક જોડાઈ રહ્યા. તમારો બધાનો ધન્યવાદ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.